नमस्कार दर्शक मित्रों, माँ आशापुरा न्यूज चैनल में आपनु हार्दिक स्वागत छे। आपनी साथे हूँ छु दीप्ति दोषी। तो जोईए आजना स्थानिक समाचार। माँ आशापुरा न्यूज चैनल ने 15मा वर्ष में मंगल प्रवेश प्रसंगे जाणीता ज्योतिषी गिरीश महाराजे शुभेच्छा पाठवी हती। सर्वे माँ आशापुरा चैनल ना दर्शक मित्रों ने सप्रेम जय माता जी, जय आशापुरा माँ। गिरीश भाई एम राजगोर, ज्योतिष रत्नम। माँ आशापुरा चैनल ने आज 14 वर्ष पूरा थी अने 15मा वर्ष में प्रवेश करे छे ते बदल जयमल भाई जाडेजा, जाम जाडेजा जयमल भाई ने तेमज एमनी टीम ने मारा हृदयपूर्वकना धन्यवाद साथे खूब खूब अभिनंदन अने आशीर्वाद। आशीर्वाद तो स्टार्टिंग थी मारा मळता रह्या छे प्रसंगोपात। अने जयमल भाई बहु निडर अने तटस्थ पत्रकार, जेमने कहेवाय ने तो तटस्थ पत्रकार छे, कोईनो पक्ष नहीं खेचे पर सत्यनी साथे हमेशा आगळ रह्या छे ने हजी पण आगळ रहेशे। आशापुरा माँ आशापुरा चैनल ने जे ख्याति वधती जाय छे, दिवसे दोगुणी अने रात्रे चौगुणी ख्याति हूँ जोतो आव्यो छुं अने मने खूब खूब आनंदनी लागणी थई छे। अने मैं जोयुं छे के मात्र गुजरात सौराष्ट्र नहीं, मात्र कच्छ जिलो ज नहीं, परंतु हवे तो मैं एवं सांभळ्युं छे ने विदेशथी आवता मारी पासे लोको एम कहता होय छे के अमे तो यूट्यूबमां घणी बधी आपणे ने समाचारनी विगतो जोता आव्या छीए अने आशापुरा न्यूज ऊपर अमने पाको विश्वास छे ने अमे तो राह जोईने बैठा होईए छीए कि क्यारे माँ आशापुरा न्यूज शुरू थाय ने अमने कंई नवीनता जोवा मळे। हवे वात करूँ एमनी साहसिकतानी अने निडरतानी के जयमल भाईए क्यारे पण आगळ वधवामां पाछा वळीने जोयुं नथी। सामाजिक क्षेत्र होय के क्रिकेट क्षेत्र होय, रमतगमत राजकीय क्षेत्र होय, आध्यात्मिक क्षेत्र होय, तंत्रनी कंई दाद फरियादो होय तो पण ए नानामां नाना माणसनी फरियादो पण मैं सांभळता प्रत्यक्ष समाचार चेनलोमां जोया छे अने घणा लोकोना वाचा आपे छे ए प्रमाणे कामो थई जता होय छे। वधारे तो शुं कहूँ, माँ आशापुरामांनी परम कृपा वर्षा थई रही छे अने हजी थती रहेशे अने खूब खूब आगळ वधो। माँ जगदंबा आशापुरामां आपने दीर्घायुष्य साथे सारू आरोग्य आपे, जय माताजी। પીડાતા ધૈર્યરાજ સિંહને ઉદાર હાથે ફાળો આપવા તેમજ જેતલસરની દીકરીને ન્યાય અપાવવા શું કહે છે લોક સાહિત્યકાર હરદેવભાઈ આહિર, તે સાંભળીએ। જય માતાજી। મિત્રો, હું છું લોક સાહિત્યકાર હરદેવ આહિર અને અત્યારે સમગ્ર ગુજરાતમાં બે વાત ચાલી રહી છે। એક તો ધૈર્યરાજસિંહને કોઈ પણ સંજોગાવત બચાવી લ્યો અને એક જેતલસરની દીકરી એટલે કે સૃષ્ટિ રૈયાણીના આ કેસના નરાધમને કહેવાય કે ફાંસી અપાવી દીધો અને અમને અમને સરકાર પર વિશ્વાસ છે, અમને આ કોર્ટ પર વિશ્વાસ છે અને અમારી પોલીસ પર અમને ગર્વ છે કે આ નરાધમને પકડવા માટે આ પોલીસે 3.5 દિન ન થવા દીધા અને આ નરાધમને કહેવાય કે પકડી લીધો છે। અરે અમને સરકાર પર વિશ્વાસ છે કે જે સરકાર રાતો રાત કહેવાય કે રામ મંદિરનું નિર્માણ કરાવી શકે, જે સરકાર 370 ની કલમ છે એ રાતો રાત હટાવી શકતી હોય તો આ
सरकार छे ए आ नराधम ने कहेवाय के 3.5 दिवस नी अंदर फांसी न अपावी सके, फांसी अपावी सके, पण मने एवुं लागे छे के हजी अमुक लोकोनुं मौन छे अने ए अमुक लोकोनुं मौन छे ने ए छोड़वानी जरूर छे। अने मने कहेवा दो के शहीद भगतसिंह होय, राजगुरु होय के सुखदेव होय, आ लोकोने ज्यारे फांसी आपवानी हती ने ए फांसीनी तारीख नक्की थई हती 24 માર્ચ 1931 ના રોજ, પણ મને કહેવા દો કે આ લોકોને 23 માર્ચ ફાંસી આપી દીધી હતી અને ત્યારે પણ કહેવાતા લોકોનું મૌન હતું અને મૌનને લઈ અને આ ત્રણેય કહેવાય કે ફાંસી અપાવી દીધી હતી, આ ત્રણેય શહીદ થયા હતા અને ત્યારે પણ અમુક લોકોનું મૌન હતું। એ મને એવું લાગે છે કે અત્યારે પણ ઘણા લોકોનું મૌન છે અને એ લોકોએ મૌન છોડવાની જરૂર છે, એના મોઢા સિવાય ક્યાં હોય એવું મને લાગે છે, પણ હવે કંઈ બોલો। હું તો આપ સર્વને એટલું કહું છું કે જે લોકોને દીકરી છે એ તો કંઈ બોલો, અરે જે લોકોને બેન છે એ તો કંઈ બોલો, અને જે લોકોએ માના કુખે જન્મ લીધો છે એ તો કંઈ બોલો। આપણે અત્યારે બોલવાની જરૂર છે, અને નહીં બોલીએ તો આવતા દિવસોની અંદર આ ઘા છે એ આપણા પરિવારમાં, આપણા ઘરની અંદર ન આવે એની પણ કાળજી રાખવાની છે। અત્યારે બોલવાનું છે અને આ નરાધમને ફાંસી અપાવવાની છે, અને મને કહેવા દો અત્યારે બોલા એવું નહીં, પણ જેથી દ્રૌપદીના ચીર ખેંચાતા હતા તેથી ઈ સભાની અંદર એવા મહારથીઓ બેઠા હતા કે આપ જો ખરેડે તો ભુજ બળે ટેકા દે, આપ જો ખરેડી ખાંગો થાય તો પોતાના હાથ થકી એ આપને ટેકો દઈ શકે, આવા મહારથીઓ બેઠા હતા। અને તેથી દ્રૌપદીએ સામે જોયું પણ એ બધા નીચી મુંડકી કરીને બેઠા હતા, એમાંથી નહીં કોઈ બોલ્યું નહોતું અને ત્યારે પણ એનું મૌન હતું। અને મને કહેવા દો, અને તેથી એ દ્રૌપદીએ કૃષ્ણ પરમાત્મા ઠાકરને ઉપલી કોર્ટે તેથી યાદ કરી હતી કે મરવા ટાણે આવશે આડા, એ કરેલ કુડા કામ કોર્ટે જાવું કીર્તાર ની તેથી રિહાઈ જાહે તારો રામ, હાલે નહીં ન્યા કાંઈ હોશિયારી ન્યા લાચ નથી લેનાર, અરે ખાતા વહી તારી ખુલશે અને પછી તારું નાદારીમાં નામ હજી ટાણું છે હાથમાં, કરી લે હારા કામ ખુલા દિલે તું ખેરિયત માગી લે, અરે રીજશે રાવત રીજશે રામ। અને મને એ પણ કહેવા દો કે જેતલસરની દીકરી સૃષ્ટિ રૈયાણીની હત્યા નથી થઈ, પણ આ સમગ્ર સૃષ્ટિની હત્યા થઈ છે, આ સૃષ્ટિનું નૂર વયું ગયું છે સાહેબ, એટલે આપને કહું છું કંઈ બોલો, નહીં બોલો અને આ ફાંસી અટકી જશે તો આ ઘા છે આવતા દિવસોમાં સહન કરવાની તૈયારી પણ રાખજો, અત્યારે મોકો છે બોલવાનો મોકો છે, આપને કહું છું કઈ બોલો। જય માતાજી। જિલ્લા પંચાયતની સામાન્ય સભા સર્વાનુમતે સંપન્ન થઈ હતી। કચ્છ જિલ્લા પંચાયતની ખાસ બજેટ સામાન્ય સભા યોજાઈ હતી। નવનિયુક્ત પ્રમુખ પારુલબેન કારાની અધ્યક્ષતામાં યોજાયેલી આ સામાન્ય સભામાં 76.46 કરોડનું કુલ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું। સભ્યોએ બહુમતી આપતા આ બજેટ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું। 40.28 કરોડની પુરાંત સાથેના રજૂ થયેલા બજેટને વિપક્ષ દ્વારા આંકડાકીય માયાજાળ ગણાવાઈ હતી। બજેટમાં વિવિધ ક્ષેત્રોને આવરી લઈને આવક જાવકના હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં શિક્ષણ, આરોગ્ય, ICDS, ખેતી, પશુપાલન સહિતના ક્ષેત્રે નાણાંની ફાળવણી થઈ છે। પ્રમુખ પારુલબેન કારાએ જણાવ્યું છે કે બજેટમાં તમામ વિભાગને આવરી લેવાનો પ્રયાસ કરાયો છે। કોવિડની સ્થિતિમાં રસીકરણ પર ભાર મૂકતા જણાવ્યું છે કે જે સ્થળે 100 લોકો રસી લેવા માટે એકત્ર થશે ત્યાં જિલ્લા પંચાયતની ટીમ પહોંચી રસી આપશે। સ્ટોરી બાય હિતેશ જોશી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, ભુજ।
आज जे बजेट रजू करवामां आव्युं एनी पुरांत छे 40,28,47,000। एमां अमे दरेके दरेक क्षेत्र, बांधकाम क्षेत्र, आईसीडीएस क्षेत्र, शिक्षण क्षेत्र, आयुर्वेद क्षेत्र, आरोग्य क्षेत्र, खेती क्षेत्रे, पशुपालन क्षेत्रे, એમ દરેક ક્ષેત્રે અમે વિકાસ માટે રૂપિયા ફાળવ્યા છે। તમામ પ્રકારના વિકાસ કરે, શિક્ષણમાં જે મેં કમાવ્યું છે તેના માટે, પછી આપણે તળાવના ખાણેતરા, બ્યુટિફિકેશન, રોડ રસ્તા, એમ દરેક પ્રકારના। વિપક્ષના ખાસ કંઈ મુદ્દા હતા જ નહીં, ફક્ત એમણે કહ્યું કે અમારા જે પ્રશ્નો છે એ તમે સાંભળજો, અને અમે પણ કહ્યું કે અમે સાચા અસરકારક જે પ્રશ્નો હશે એ અમે ચોક્કસ સાંભળીશું, અને દરેક વિસ્તારનો વિકાસ એ અમારી નેમ છે। કોરોનાના કેસ વધી રહ્યા છે ત્યારે જિલ્લા પંચાયત દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યાં 100 જેટલા લોકો એકત્ર થઈ શકે ત્યાં અમે જાતે જઈ અને કોરોના વેક્સિન આપશું, ડૉક્ટર્સના સ્ટાફને સાથે રાખીને। અને લોકોને પણ અમે સતત જિલ્લા પંચાયતના દરેક સભ્યો અપીલ કરી છે કે તમે લોકો 45 વર્ષની ઉંમર, જે વધુ ઉંમરના છે, એ લોકો રસી લે અને ભારત દેશને કોરોના મુક્ત બનાવવામાં સહકાર આપે। ઉત્તમ ક્વોલિટી ગુણવત્તા સબર હર્બલ પ્રોડક્ટ્સ મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે વન્ડર વર્લ્ડ ક્વિક માધાપર ભુજની જનતા માટે હેલ્થ સહી તો લાઈફ સહીના સૂત્ર સાથે RCM આપની સેવામાં ઉપલબ્ધ છે। વન્ડર વર્લ્ડના મોલમાં આપને મળી રહેશે મેન્સ ફેશન, વુમન્સ ફેશન, ફૂટવેર, પર્સનલ કેર, હેલ્થ કેર, હોમ એન્ડ કિચન, ફૂડ એન્ડ ગ્રોસરી, હાઉસ હોલ્ડ, કિડ્સ અપેરલ્સ, બેગ્સ એન્ડ એસેસરીઝ અને અમૂલની પ્રોડક્ટ્સ। અમારું વિશેષ આકર્ષણ ભારતનું એકમાત્ર ફિઝિકલ રિફાઇન્ડ તેલ 1400 mg ઓરિજિનલ સાથે। અહીં કોરોના ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરવામાં આવે છે, તો ઇમ્યુનિટી વધારવા માટે વેલનેસ પ્રોડક્ટ્સ ખરીદવા આજે જ પધારો। પ્લે સ્ટોરમાંથી વન્ડર માટે ડાઉનલોડ કરી હોમ ડિલિવરી મેળવી શકો છો। કુખ્યાત નિખિલ ડોંગાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે। ભુજ જીકે જનરલ હોસ્પિટલમાંથી કેદી ભાગવાના બનાવમાં સીસીટીવી સામે આવ્યા છે। ગુજસીટોકનો આરોપી નિખિલ ડોંગા થયો હતો ફરાર। બનાવને 2 દિવસથી વધુનો સમય વીતવા છતાં હજુ નિખિલ ફરાર છે। બેદરકારી સબબ PSI સહિત 5 સામે નોંધાઈ છે ફરિયાદ। ભુજ કચ્છની જનતા માટે બેકરી આઇટમોનો પર્યાય બની ગયેલ બેકરી એટલે લક્ષ્મી બેકરી। હવે માધાપરની જનતાને પણ લક્ષ્મી બેકરીની વિવિધ પ્રોડક્ટ મળી રહેશે। પાઉં અને બ્રેડના સ્પેશિયાલિસ્ટ એટલે લક્ષ્મી બેકરી। માધાપરની બ્રાન્ચમાં પફ, પીઝા, મસ્કાબન, ટોસ્ટ, ખારીની વિવિધ વેરાયટીઓ મળી રહેશે। ફોટો કેક અને કસ્ટમાઇઝ કેક ઓર્ડર ઉપર બનાવી આપવામાં આવશે। પેનેટા કેક, પુલપ કેક જેવી કેકનો સ્વાદ માણવા અવશ્ય પધારો લક્ષ્મી બેકરી, માત્ર નામ જ કાફી છે। માધાપરમાં નવી શરૂઆતને પગલે કેક ઉપર ડિસ્કાઉન્ટ મળી રહેશે। સ્થળ લક્ષ્મી બેકરી, દામાણી ફૂટવેરની બાજુમાં, વિજય ગેટની પાસે, નવા બસ સ્ટેન્ડની સામે, માધાપર। સુનિલભાઈ પ્રહલાદરાય ભાનુશાલી, મોબાઈલ નંબર 6351939955, ફોન ઉપર પણ ઓર્ડર લેવામાં આવશે। આ સિવાય અમારી કોઈ બ્રાન્ચ નથી। નલિયામાં 2 આંખલા બાખડતા વૃદ્ધ ઘાયલ થયા હતા। નલિયામાં બજાર ચોકમાં આ બનાવ બન્યો હતો। ઘાયલ વૃદ્ધને નલિયાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા। બજારમાં છૂટા ફરતા આંખલા બાબતે તંત્ર યોગ્ય કરે તેવી લોકોએ માંગ કરી છે। અંજાર તાલુકાના ખંભરા ગામે દારૂ જુગારની પ્રવૃત્તિઓથી અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા હોવાની બુમરાળ ઉઠવા પામી છે। અનેક લોકોએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી દારૂની બદી વધી રહી છે। અહીં દેશી માંગો કે વિદેશી તમામ મળી જાય છે। આ બદીમાં માથા ભારે ઈસમો સંડોવાયેલા છે। પોલીસ પણ કોઈ પગલાં લેતી નથી। આ દારૂની બદીમાં અનેક પરિવારના સભ્યો ત્રસ્ત બન્યા છે। મોટાભાગના પરિવારોના યુવાનો પોતાની કમાણી દારૂમાં ઉપયોગ કરી રહ્યા છે। પરિણામે ઘરમાં ઝઘડા, આર્થિક સંકળામણ જેવી બાબતો કારણભૂત બની રહી છે। ગામમાં તેમજ તળાવની આસપાસ દારૂ સાથે જુગારની પ્રવૃત્તિ ચાલી રહી હોવાની વાત ચર્ચાસ્પદ બની છે।
આ બધીને અટકાવવા માટે અંજાર પોલીસ મથકે જાગૃત લોકોએ ધ્યાન દોર્યું હતું, પણ પોલીસ કેસ કરીને ચાલી જાય છે, બાદમાં જૈસે થેની સ્થિતિ ઊભી થાય છે. અહીં સંપૂર્ણપણે દારૂબંધી કેમ રોકી શકાતી નથી તે એક સવાલ ઊભો થયો છે. શું કેટલાક ખાખીધારીઓને હપ્તા પહોંચી જાય તેમ છે કે શું, તેવા સવાલ ઊભા થયા છે. આ બાબતે પૂર્વ કચ્છના પોલીસ વડા મયુર પાટીલ સાહેબ દ્વારા ઝુંબેશ રૂપે કાર્યવાહી કરીને દારૂ જુગારની પ્રવૃત્તિ બંધ કરાવો તો અનેક પરિવાર બચી શકશે. આ ઉપરાંત ગામમાં એક પોલીસ કર્મચારીની નિમણૂક કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા ઉઠવા પામી છે. જાગૃત નાગરિકોએ આ અંગે સરહદી રેન્જ IG JR મોથલિયા તેમજ SP પૂર્વ કચ્છને પણ રજૂઆત કરી છે. સ્ટોરી બાય નીરવ ગોસ્વામી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, અંજાર. આપે ખરીદ્યા હશે કપડા 1000, પણ નહીં જોઈ હોય લુગડા બજાર. લુગડા બજારની ધમાકેદાર ઓફર, લુગડા બજારની અવિશ્વસનીય બમ્પર ધમાકા ઓફર 2020 રજૂ છે. 999ની એક એવી 3 કુર્તી માત્ર ₹1200માં, કોઈ પણ લેડીઝ જીન્સ નંગ 3ના માત્ર ₹1200, કોઈ પણ લેડીઝ ટોપ નંગ 3ના માત્ર ₹900, ગર્લ્સ જીન્સ અને ટોપની જોડી માત્ર ₹600થી શરૂ, મેન્સ જીન્સ અને શર્ટની જોડી માત્ર ₹700થી શરૂ, બોયઝ માટે જીન્સ શર્ટ ટી શર્ટ અને શેરવાની સૂટ તથા કુર્તા પાયજામાનો ભરપૂર ખજાનો મળી રહેશે લુગડા બજારમાં. રેગ્યુલર માટે ₹199થી ₹399માં અનેક વેરાયટીઓનો ખજાનો જોવા જરૂર પધારો આપને જ લુગડા બજારમાં. મેન્સ માટે શેરવાની કુર્તા પાયજામા તથા બ્લેઝર મળી રહેશે. સ્થળ લુગડા બજાર ફેમિલી શોરૂમ, અનમ રિંગ રોડ, ભુજ, કચ્છ. ઇન્ડિયા બ્રિજનો હવાલો હવે પોલીસને સોંપવાનો નિર્ણય લેવાયો છે. ખાવડા નજીક આવેલ ઇન્ડિયા બ્રિજનો કંટ્રોલ હવે પોલીસ પાસે રહેશે. BSF દ્વારા આવતીકાલથી એક્સેસ કંટ્રોલ પોલીસને સોંપાશે. ખાવડાના રણ વિસ્તારમાં રિન્યુએબલ એનર્જી પાર્કની ગતિવિધિના પગલે લેવાયો છે નિર્ણય. ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદે જવાનો દ્વાર છે ઇન્ડિયા બ્રિજ. જો કે રિન્યુએબલ એનર્જી પાર્કની ગતિવિધિના પગલે આ વિસ્તારમાં કામ અર્થે મજૂરો પણ આવશે, ત્યારે તેને લઈને પોલીસ પોતાની કામગીરી કરશે. કચ્છમાં વિવિધ પ્રકારના બોક્સ અને લેમિનેશન બોક્સ મેળવવાનો પર્યાય એટલે નીલકંઠ પેકેજિંગ. અમારે ત્યાંથી કોરોગેટ બોક્સ, રોલ, સીટ અને ડુપ્લેક્સ બોક્સ, કલર પ્રિન્ટિંગ તેમજ લેમિનેશન બોક્સ હાજર સ્ટોકમાં મળી રહેશે. તો રાહ સેની જુઓ છો, આપની જરૂરિયાત મુજબના બોક્સ તૈયાર કરવાનો આજે જ ઓર્ડર બુક કરાવો. સંપર્ક નીલકંઠ પેકેજિંગ, સુપર નખત્રાણા હાઈવે, રેલવે ફાટકની બાજુમાં, ભુજ, કચ્છ. કાંતિભાઈ 9099365670, શિવજીભાઈ 9913999040. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને શ્રીમતી નિરંજના મહેતાના ટ્રસ્ટના સંચાલકોની જાહેરાત. સાંસદ અને પૂર્વ ધારાસભ્યના ટ્રસ્ટ દ્વારા દર વર્ષે નવા એક પુસ્તકનું પ્રકાશન કરાશે. કચ્છની સંસ્કૃતિ, ભાતી ઘડતા તથા ભરપૂર પ્રાદેશિક વૈવિધ્યનું સમયાંતરે દસ્તાવેજીકરણ થવું જોઈએ અને તેના માટે નવોદિત લેખકોને આગળ આવવા તથા અન્ય લેખકો માટે પ્રકાશકોએ જવાબદારી ઉપાડી લેવી જોઈએ તેમ કચ્છના જાણીતા શિક્ષણવિદ અને લેખક હરેશભાઈ ધોળકિયા દ્વારા કરાયેલા સૂચનને કચ્છ મોરબીના સાંસદ અને રાપરના પૂર્વ ધારાસભ્ય દ્વારા ઉપાડી લેવામાં આવ્યું છે. સાંસદ વિનોદભાઈ ચાવડાના સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને પંકજભાઈ મહેતાના શ્રીમતી નિરંજનબેન મહેતા ચેરિટેબલ ટ્રસ્ટ રાપર દ્વારા દર વર્ષે કચ્છને લગતા પુસ્તકના પ્રકાશનમાં સહયોગ આપવામાં આવશે તેમ જાહેરાત કરાઈ હતી. પત્રકાર ભાવિન વોરા લિખિત 21મી સદીમાં કચ્છ, પાણી, પ્રવાસન અને ઉદ્યોગકરણ નામના પુસ્તકના વિમોચન પ્રસંગે આ જાહેરાત કરવામાં આવી હતી. રાપરના શ્રીમતી નિરંજનાબેન પંકજ મહેતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભૂકંપ બાદ કચ્છની કાયાપલટના 2 દાયકાની વિનાશથી વિકાસ તરફની યાત્રા દર્શાવતા પુસ્તકના વિમોચન પ્રસંગે મુખ્ય અતિથિ એવા સાંસદ
વિનોદભાઈએ જણાવ્યું હતું કે કચ્છના વિવિધ વિષયોનું દસ્તાવેજીકરણ વર્તમાન યુગમાં આવશ્યક ગણાય છે. કચ્છમાં આગામી સમયમાં પણ નર્મદા પ્રવાસન અને ઉદ્યોગીકરણનો રહેવાનો છે. આવામાં શિક્ષણવિદ હરેશભાઈ ધોળકિયાના સૂચનને આવકારીને તેમના સમાજના નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા આવકારીને જો કોઈ લેખક આવા પુસ્તકનું પ્રકાશન કરાવવા ઈચ્છશે તો તેમને મદદ કરવાની તૈયારી દર્શાવાઈ છે. પત્રકાર ભાવિન વોરા લિખિત પુસ્તક 21મી સદીમાં કચ્છ પાણી પ્રવાસન અને ઉદ્યોગકરણ પુસ્તકના પ્રકાશક તરીકે રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાએ પણ કચ્છમાં પાણી ઉદ્યોગ વિષય ખૂબ લખી શકાય તેમ છે અને કચ્છને લગતા કોઈ પણ વિષય પર પુસ્તક બને છે ત્યારે તેમનું ટ્રસ્ટ પણ આવા કાર્યમાં ચોક્કસ જોડાશે તેમ કહ્યું છે. ધારાસભ્ય ડૉક્ટર નીમાબેન આચાર્ય પણ નર્મદાના પાણીના મામલે સરકાર ચિંતિત હોવાની વાત કરી હતી. ભુજના નગર પ્રમુખે શહેરના વિકાસમાં કમી રહેવા દેવાશે નહીં તેવી ખાતરી આપી હતી. કચ્છના વરિષ્ઠ પત્રકાર કીર્તિભાઈ ખત્રીએ કચ્છ માટે ચિંતા સેવવા બદલ લેખકને શુભેચ્છાઓ આપી હતી અને આવા વિષયોમાં દસ્તાવેજીકરણ થાય તેને આવકાર્ય ગણાવ્યું હતું. આ વિમોચન સમારોહમાં પાણી અંતર્ગત જિલ્લાના અભ્યાસુ અને પૂર્વ લોક પ્રતિનિધિ મહેશભાઈ ઠક્કર, ઉદ્યોગમાં ફોકિયાવતી ચૈતન્ય શ્રોફ, પ્રવાસનના એમ્બેસેડર ધોરડોના મિયા હુસેન ગુલબેન, ધોળાવીરાના જીલુબા સોઢા, ચેમ્બર ઓફ કચ્છના પ્રમુખ રાજેશ ભટ્ટનું મોમેન્ટોથી અભિવાદન કરાયું હતું. વરિષ્ઠ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે, યુવા નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, નરેશ અંતાણી, ઝવેરીલાલ સોનેજી, સંજય ઠાકર, પબુ ગઢવી સહિતના સામાજિક અને વિવિધ ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા હતા. સ્વાગત નુપુર વોરા અને આભાર વિધિ શિવાંગી અંતાણીએ કર્યા હતા. સંચાલન પંકજ ઝાલા અને ઉષ્મા શુક્લએ કર્યું હતું. આહિર ઇલેક્ટ્રિક વ્હીકલ ઇન્ડસ્ટ્રીઝ કચ્છના યુવાનના સાહસને સૌએ આવકાર્યું. ઇકો ફ્રેન્ડલી વાહનો વસાવીને પર્યાવરણને બચાવીએ. અમારે ત્યાં સોલાર ઇલેક્ટ્રિક રિક્ષા મળી રહેશે, જેની વિશેષતા છે 1000 વોલ્ટ મોટર, 1000 વોલ્ટ કંટ્રોલર, સોલાર ચાર્જ અને 3 વર્ષની વોરંટીવાળી બેટરી. અમારે ત્યાં ઇલેક્ટ્રિક લોડિંગ રિક્ષા મળી રહેશે, જેની વિશેષતા છે 1000 વોલ્ટ મોટર, 1000 વોલ્ટ કંટ્રોલર, 90 AH 48 વોલ્ટ બેટરીના 4 નંગ, લોડિંગ કેપેસિટી 600 કિલો, 3 વર્ષની વોરંટી. અમારે ત્યાં ઇલેક્ટ્રિક સ્કૂટી મળી રહેશે, જેની વિશેષતા છે 800 વોલ્ટ હબ મોટર, 1000 વોલ્ટ કંટ્રોલર, 24 AH 48 વોલ્ટ બેટરીના 4 નંગ, લોડિંગ કેપેસિટી 150 કિલો, 3 વર્ષની વોરંટી. ભુજ અંજાર ગાંધીધામ માટે ડીલરશીપ આવકાર્ય છે. ડીલરશીપ મેળવવા તેમજ વધુ વિગત માટે સંપર્ક કરો જીવાભાઈ આહિર 96-629-83-123, અન્ય મોબાઈલ નંબર 99-256-92-310. સબીલે હુસેન દ્વારા ગરમીના સમયમાં પાણી વિતરણનું આયોજન કરવામાં આવ્યું. હાલ ઉનાળાની શરૂઆત થતાં જ ઘણી સંસ્થાઓ દ્વારા પક્ષીઓ તથા અબૂલ પશુઓ માટે પાણીના પરબો તથા બીજા અનેક આયોજનો કરવામાં આવી રહ્યા છે, જ્યારે સબીલે હુસેન નામની અંજારમાં એક ટીમ, જે સર્વન્ટ ઓફ અલ હેબિટ નામની પ્રખ્યાત છે, આ ટીમ છેલ્લા 5 વર્ષથી ગરમીના દિવસોમાં લોકોને પાણી પીવડાવી સેવાના કાર્યો કરે છે અને ગરમીમાં નીકળતા લોકોને પાણી પીવડાવી માનવતાનું કાર્ય કરે છે. આ ટીમમાં વસી ભીમાણી, તોફિક દામાણી, અવસર ભીમાણી, હસનૈન દામાણી, અલી દેવજવણી, ઇરશાદ ભીમાણી, ગાઝી ભીમાણી, શાબીર દેવજણિયા અને સરફરાજ નાયાણી જોડાયેલા છે. આ ટીમ માનવતાને સંદેશ આપતા કહે છે કે જળ એ જીવન છે, જળ બચાવો, જીવન બચાવો. સ્ટોરી બાય નીરવ ગોસ્વામી, મા આશાપુરા ન્યૂઝ ચેનલ, અંજાર. મારું નામ વસી રજા અને અમે લોકો જે છીએ આ માનવ સેવાનું કામ એ દેખાડવા માટે જે માણસ જીવતી છે અને જે છે ઇમામ હુસેનના નામ ઉપર સબીલોનું આયોજન કરીએ છીએ જગ્યા જગ્યા ઉપર અને અમે લોકો નાગરપક્ષી છીએ અને અમે લોકોને પણ પ્રોત્સાહિત કરીએ છીએ કે આ કામ દરેક જગ્યાએ કરવામાં પાણી પીવડાવવાનું, કેમ કે આ તડકાના ગરમીના દિવસો છે, લોકોને પાણીની જરૂરિયાત હોય છે અને કહેવાય છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, એટલે લોકોને પાણી પીવડાવવાનું પુણ્ય ઈશ્વર જ જાણે છે કે કેટલું પુણ્ય મળે છે, એટલા માટે થઈને અમે આ કામ કરીએ છીએ. એટલે અમે પણ ચાહીએ છીએ કે લોકો પોતાના એરિયામાં પોતાના લોકોને વધુ પાણી.
નો સૂરજ ઉગ્યો રે ખેતર માં સાગર લક્ષ્મી બાજરી બિયારણ સાગર લક્ષ્મી એગ્રી સીડ્સ નું ઉત્પાદન સાગર 222 પ્લસ હાઇબ્રિડ બાજરી બિયારણ સાગર લક્ષ્મી વાવો લક્ષ્મી નો સાગર ઘર માં લાવો સાગર લક્ષ્મી બાજરી બિયારણ હા લાંબાડુંડામાં ગાડા ભરપૂર ખેડૂત ની આંબી ઉપજ ભરપૂર સાગર લક્ષ્મી બાજરી બિયારણ એક વર્ષ પૂર્ણ થયા બાદ પણ સતત કોરોના નો શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં વધારો થતો હોવાથી કોરોના બની શકે છે બળવાન. હાલ વિશ્વવ્યાપી મહામારી અંગે લોકજાગૃતિ માટે નિરોણા પોલીસ સ્ટેશનના હદમાં આવતા ગ્રામ્ય વિસ્તારમાં પીએસઆઈ ડીએ ઝાલાની ઉપસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારની જુદી જુદી શેરીઓમાં જઈ ગ્રામ્ય લોકોને સજાગ રહેવાની તથા લોકો બહાર નીકળે ત્યારે સ્વયંભૂ માસ્ક પહેરે તે જરૂરી બન્યું છે. સામાજિક અંતર જાળવે જેથી આ વિસ્તારને આ મહામારી કોરોનાથી બચાવી શકાય. આ વિસ્તારમાં જો કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ અંગે માહિતી હોય તો સીધો સંપર્ક પોલીસને કરવા અપીલ કરાઈ હતી. સ્ટોરી બાય મુસ્તાક શુમરા, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, નિરોણા. નગરપાલિકાની સરકારી કચેરીનું ખાનગીકરણ કરાયું. નગર સેવા સદનની સામાન્ય સભામાં આજે વાર્ષિક બજેટનો બહાલ આપવામાં આવ્યો હતો. નગર અધ્યક્ષા હેતલબેન ચેતન સોનેજીની અધ્યક્ષતામાં વર્ષ 2021-22ના વાર્ષિક અંદાજપત્રને બહાલી અપાઈ હતી. આ મીટિંગમાં વિપક્ષની રજૂઆતો ન સાંભળી સભા બરખાસ્ત કરવામાં આવતા વિપક્ષનો વિરોધ ઉઠ્યો હતો. સેનિટેશન વિભાગની ઉપરના માળે ખાનગી પાર્ટીને જીમ માટે આપવામાં આવતા તેમજ સલાયા ખાતે રસ્તાના કામમાં ગેરરીતિ થતા આ બાબતે બડાપો વ્યક્ત કરાયો હતો. ચીફ ઓફિસર સંદીપસિંહ ઝાલા, હેડ ક્લાર્ક કાનજી સિરોડા, જિજ્ઞાબેન હોદારવાલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી બાય પરેશ જોશી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, માંડવી. અમરા આસિફ, વોર્ડ નંબર 5માં જાગૃત નાગરિક છું. આજે સામાન્ય સભાની મીટિંગ રાખેલી હતી જેમાં બધે કાઉન્સિલર ઉપસ્થિત હતા, 36ના 36. જ્યારે અમારા ઠરાવ અને જે એજન્ડા હતા એના ઉપરથી પ્રશ્ન રજૂઆત કરવામાં આવી હતી. હજી એક જ પ્રશ્ન જે રજૂઆત કરવામાં આવી હતી કે માંડવી સેનિટેશનના ઉપર વિભાગમાં જે જીમ બનાવવામાં આવેલ છે, જે પૈકી મુદ્દા સમજી લો માંડવી નગરપાલિકા કચેરી સામે આવેલ ફાયર સ્ટેશન ઉપરના ભાગમાં ખુલ્લી આગાસી જીમમાં 2012થી 11/12/2020 કરી 10/12/2029 સુધીના 9 વર્ષ માટે ભાડે આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. માત્ર ન જોઈ રકમમાં ભાડે આપવાનું કારણ શું એના માટે અને સૂચિત ટ્રસ્ટના ટ્રસ્ટીઓ કોણ છે, તેમના કોઈ નગરસેવક સાથે કૌટુંબિક સંબંધ છે અથવા કોઈ રાજકીય પાસે સંકળાયેલી છે, એ હજી તો દરખાસ્ત અને રજૂઆત કરી પ્રશ્નનો સામાન્ય સભાની મીટિંગ પૂર્ણ કરવામાં આવી અને કોઈ પણ રજૂઆત સાંભળવામાં આવી નહીં તો સામાન્ય સભા મીટિંગ શું કામ રાખી? જો આ મુદ્દાઓ રજૂઆત કરવા માટે જ નથી, સાંભળવો જ નહોતો તો શું કામ રાખી? જે આ તમે સેનિટેશન ઉપર જોઈ શકો છો, જો કેટીસા શોપિંગ મોલ બનાવેલ છે, જો એ આટલો સમયથી બંધ પડ્યો છે તો એનો કાંઈ મુદ્દો શું, તો એનું કારણ શું, તો જાણવા માગુ છું કે આ વસ્તુ ખરી રીતે શું હકીકત છે, તો એ મને જવાબ આપે. આજે હું લેખિતમાં પણ લેટર તૈયાર કરીને આવ્યો છું, નગરપાલિકામાં સાહેબને પણ આપીશ અને પ્રમુખશ્રીને આપીશ, આગળ જતાં કલેક્ટર સાહેબને પણ આપીશ. જો આ રજૂઆત સાંભળવામાં ના આવે તો એવા 2 મુદ્દા હતા. સલાયા યુસુફ શાહ રસ્તાનો હતો, પછી એક કેસ પણ હતો સિવિલ એપ્લિકેશન નંબર 634/2020 બાલારામ 55 વિરુદ્ધ એક મહેન્દ્ર પટેલ ડાયરેક્ટર મ્યુનિસિપાલિટી લિઝેશન સામે કેસ હતો, જે સાચા કેસ નંબર શું છે એ મેં સર્ચ કર્યો, કોઈ વસ્તુ મને મળી નથી વિગત, તો એ પણ મેં રજૂઆત કરી પણ એના પહેલાં સામાન્ય સભામાં કોઈ સાંભળવામાં આવ્યું નહીં. નગરપાલિકા કેસના ફોર્મલ પક્ષકારક હોય તો ખાનગી વકીલ શા માટે રોકવામાં આવેલ? જો પ્રાઇવેટ વકીલ તમે રાખ્યો હતો તો એને ફી કેટલી ચૂકવી? જે ફીમાં પણ એ રજૂઆત કરવા પહેલાં જ સામાન્ય સભા રદ કરવામાં આવી, તો તમારા માધ્યમથી માં આશાપુરા ન્યૂઝથી આજે મને લાગ્યું કે આ વસ્તુ ખરેખર કાંઈક ખોટું થઈ રહ્યું છે, એટલા માટે મેં રજૂઆત કરવા માટે તમારા ન્યૂઝથી જાણવા માગું છું.
સલાયા વિસ્તારની આખા માંડવી અને આખા સલાયા વિસ્તારની જો આખો માંડવી નગરપાલિકા વિસ્તારમાં આવે છે, હું એમ માનું છું કે રોડ અનેક ખરાબ વસ્તુમાં બનેલા છે, મીટીના બનેલા છે. તમે રજૂઆત સાંભળી ચૂક્યા છો, તમે ન્યૂઝ પત્રકાર તરીકે છો અને જોઈ આવ્યા છો, પણ ખરાબ બની છે. જો આપણા નગરપાલિકાના નાનાથી કરી મોટા વ્યક્તિઓ પોતાનો ટેક્સ ભરે છે, ઓલરેડી ગવર્મેન્ટને દે છે, તો આપણા પોતાના પૈસા છે. જો આ પોતાના પૈસા વેરફાયેલા હોય, જો અધિકારીઓ જો ચોકસાઈ રીતે ચેક ન કરતા હોય, તેનો કાંઈ મતલબ નથી. હું તમે સમજી શકો છો અને હું સમજી શકું, તો એ થોડુંક ધ્યાન દેવામાં આવે અને જોવામાં આવે. અને ખાસ કરીને તો હું કહીશ, આવે જે કોરોના મહામારી હાલે છે ત્યારે આખા માંડવીમાં ગટરનો પ્રશ્ન બહુ મુશ્કેલી ભરેલા છે. જ્યાં જોઈએ ત્યારે ઉભરાવતી ગટરો છે અને સાફસફાઈ કોઈ પણ દંડન રીતે જોવામાં નથી આવતી, નથી દવા છાંટવામાં આવતી. તો નગરપાલિકાને હું પદાધિકારી જેવા નવા પ્રમુખ સાહેબ અને ચીફ ઓફિસ સાહેબ અને રજૂઆત કરીશ કે આમાં ધ્યાન દેવામાં આવે ખાસ કરીને. અને આજે સામાન્ય સભામાં શું મુદ્દાઓ ઉપર આ સામાન્ય સભાના ત્રણ જ મુદ્દા, એક મુદ્દો સાંભળી પહેલાં એના પહેલાં જ દરખાસ્ત કરી નાખી, તો પછી રજૂઆત શું થઈ? કાંઈ નથી થઈ. એટલા માટે હું લિખિતમાં લખીને આવ્યો છું, રજૂઆત કરીશ પ્રમુખ સાહેબને, ચીફ ઓફિસ સાહેબને, આગળ જતા કલેક્ટર સાહેબને, પણ સાંભળવામાં જ નથી આવ્યા મુદ્દા. હું મારા વોર્ડમાં મારા પત્ની કાઉન્સિલર તરીકે છે, એના મુદ્દાઓ પણ સમજી લો, દવાઓમાં જે આપણા બધાના મુદ્દાઓ છે, તો એ વસ્તુ તમારા સમક્ષ રજૂઆત કરવા માગું છું. તમે તમારા માધ્યમથી બીજા જગ્યા પર પહોંચાડી શકો, સોશિયલ મીડિયાથી જરૂરી છે. જો આવી વસ્તુ થતી હોય, પહેલી જ મિટિંગ શરૂઆતમાં 2021માં બનતું હોય, તો પછી આગળ જતાં શું કામગીરી થશે અને કેવી રીતે થશે, એટલા માટે આ હું જાણ કરું છું. અબ્દુલ સલેમાન આગરિયા, વોર્ડ નંબર 6ના સદસ્ય. આજે માંડવી નગરપાલિકામાં કારોબારીની મિટિંગ થયેલ, એમાં અમારી રજૂઆત કરેલ કે પાલિકાની કારોબારી સમિતિ જાહેર ચડાખડી વગર નગરપાલિકાની સામે સેનિટેશન વિભાગની કચેરીની ઉપર ખુલ્લી છત આવેલ છે, જે કોમર્શિયલ નથી, અને સરકારી કચેરી હોય તે ખુલ્લી તથા પાલિકાની કારોબારી સમિતિને ઠરાવ કરી અને ₹2000 માસિક ભાડાથી આપેલ છે, તે રજૂઆત કરતાં અમારો કોઈ આ રજૂઆત બેને સાંભળી નહીં પ્રમુખશ્રીએ, અને તાત્કાલિક મિટિંગ બરખાસ્ત કરી નાખી. જો આવી પ્રોપર્ટી આવી રીતે આપી શકાતી હોય તો કયા અધિનિયમ હેઠળ આ ખુલ્લી જગ્યા જીમ માટે આપી દીધી છે? જે બાબતે રજૂઆત કરતાં પ્રમુખશ્રીએ કાંઈ કોઈની પણ સાંભળ્યા વગર મિટિંગ તાત્કાલિક બરખાસ્ત કરેલ છે. આ બાબતે અમે નગરપાલિકામાં અને કલેક્ટર સમક્ષ લેખિતમાં પણ આપવા માટે હવે તૈયારી કરી રહ્યા છીએ. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ માંડવીની એકમાત્ર CBSE એફિલિયેટેડ સ્કૂલ, જેમાં આધુનિક સુવિધાઓથી સજ્જ શિક્ષણ પદ્ધતિ, જેમ કે સ્માર્ટ બોર્ડ, લેંગ્વેજ લેબ, કોમ્પ્યુટર લેબ, સાયન્સ લેબ, ઇન્ડોર સ્પોર્ટ્સ રૂમ તેમજ લાઇબ્રેરીનો સમાવેશ કરેલ છે. રમતગમતના ક્ષેત્ર તેમજ અન્ય પ્રવૃત્તિઓ માટે વિશાળ પર્યાવરણ સંતુલિત વાતાવરણ સાથે મોટું મેદાન તેમજ ઓડિટોરિયમનો વિશાળ પ્લેટફોર્મ, જેના ઉપર બાળક પોતાના અંદરના કલાકારને સંપૂર્ણ વિકસાવી શકે. કોરોના કાળમાં આપેલ ઓનલાઈન ટીચિંગ સુવિધા અને ફેસ ટુ ફેસ ઓનલાઈન લર્નિંગ ઉપર સંપૂર્ણ ધ્યાન તેમજ શાળાઓ શરૂ થયા બાદ પણ સોશિયલ ડિસ્ટન્સિંગથી લઈને ટેમ્પરેચર માપણી સાથે સેનિટાઈઝર સુધીની સંપૂર્ણ જરૂરિયાત સરકારશ્રીના માર્ગદર્શન અંતર્ગત શાળા દ્વારા જવાબદારીપૂર્વક નિભાવવામાં આવે છે. એડમિશન ઓપન નર્સરીથી ધોરણ 10 CBSE બોર્ડ 1 એપ્રિલ 2021, ધોરણ 11 GHSEB બોર્ડ 1 એપ્રિલ 2021. વધુ વિગત માટે એકવાર અવશ્ય શાળાની રૂબરૂ મુલાકાત લો અને વહેલામાં વહેલી તકે માંડવીની શ્રેષ્ઠ શાળામાં એડમિશન સીટ રિઝર્વ કરાવો. કોન્ટેક્ટ નંબર 9537816005, 9537816003. સિદ્ધ ધોરમનાથની તપોભૂમિ નાની રાયણ ગામનો રોચક ઇતિહાસ. તાલુકાનો નાની રાયણ ગામ, કે જે પુરાતત્વીય દ્રષ્ટિથી ખૂબ જ સંશોધનાત્મક મહત્વ ધરાવે છે, સમયાંતરે પાશ્ચાત્ય સંસ્કૃતિના અવશેષો અહીં મળી આવે છે. દાદા ધોરમનાથના તપ જપથી પાવન થયેલી આ ભૂમિનો રોચક ઇતિહાસ છે અને સિદ્ધ યોગી દાદા ધોરમનાથના શિષ્ય ગરીબનાથજીને ગામમાં કોઈ ભિક્ષા આપતો ન હતો. આ વાતની ગંભીરતા ધોરમનાથજીના ધ્યાને આવતા તેમણે ડટ્ટણ સબ પટ્ટણ માયા સો મિટ્ટીનો શ્રાપ આપતા તે સમયની સંસ્કૃતિ કુદરતના કોપ સામે ધરબાઈ ગયેલી, જેનો ઇતિહાસ જાણીએ મંદિરના પૂજારી ચંદનગીરી મંગલગીરી ગોસ્વામી અને નાની રાયણ ચારણ સમાજના પ્રમુખ હરિભાઈ ગઢવીના માધ્યમથી. સ્ટોરીબાય પરેશ જોશી, મા આશાપુરા ન્યૂઝ ચેનલ, માંડવી. મારું નામ ચંદનગીરી ગોસ્વામી. અમે ધોરમનાથની પૂજા કરી છીએ. પહેલાં મારા બાપુજી પૂજા કરતા હતા મંગલગીરી, અને મને આશીર્વાદ છે, મારા બાપુજીને આશીર્વાદ છે, અને મને આશીર્વાદ છે મારા બાપુજીને સારનાથજીને આશીર્વાદ છે, એથી પૂજા કરતા હતા. મને આશીર્વાદ રાજડા ટેકરી મિસીનાથ બાપુ આશીર્વાદ દીધી કે આ નાનો છોકરો છે, દાદાની પૂજા કરશે. એના પછી બાપુજી થાક્યા ત્યારે હું દાદાની
પૂજા કરું છું અને કેટલા વર્ષથી આજે પૂજા કરો છો? હું પછી મજૂરી કરી લગભગ અમે પૂજા કરી 86 સાલથી હું પૂજા કરું છું દાદાને. ઇતિહાસ શું છે આ મંદિરનો, કેટલા વર્ષ જૂનો છે? ઇતિહાસમાં તો દાદાજીનું ઘણું છે, એને કોઈ પહોંચી ન શકે, કારણ કે મહાન સિદ્ધ થઈ ગયા છે. એટલે ધોરમનાથ મહાન સિદ્ધ થઈ ગયા. સિદ્ધિ એટલે અદ્રષ્ટ કામ કરતા હોય, જ્યારે જેવી જરૂર પડે એવા દાદો ધોરમનાથ રૂપ લે છે, એવા એવા દાદો ધોરમનાથ કામ કરે છે. અને ધોરમનાથ તો એવો છે કે મને પોતાને સમજ ન પડતી આ શું વસ્તુ છે. પૂજા કરું છું તોય પણ એ તો વાત મૂકી દે એવી વસ્તુ છે કે હાજરા હજૂર છે ધોરમનાથ દાદા. અને ધોરમનાથ દાદા પહેલાં આવ્યા અને આ આપણો ઇતિહાસ બારામાં આશાપુરા ન્યૂઝ વાળા આવ્યા, તમે આવ્યા, ધન્યવાદ. અને દાદાનો જય જયકાર થાય અને હું પૂજા કરું છું અને તમને દાદો ચડતી કરે આશાપુરા ન્યૂઝને અને બધાને કચ્છ ભારતને વિશ્વને દાદો શાંતિ આપે, ચડતી રાખે. અને ઇતિહાસ બારામાં જોવા જાય તો ધોરમનાથ દાદા પહેલાં પહેલો ધૂણો જૂનાગઢ હતો. જૂનાગઢમાં દત્તાત્રેય ભગવાને પ્રશ્ન થયા અને ધોરમનાથને આશીર્વાદ આપી. આશીર્વાદ આપી તપસ્યા કરતાં કરતાં દત્તાત્રેય ભગવાનના આશીર્વાદથી ધોરમનાથ દાદા આવ્યા. ગુજરાતમાં ગયા, ડાંગ જિલ્લામાં ગયા. ડાંગ જિલ્લામાં તપસ્યા કરતાં કરતાં ત્યાં ચેલા ધારણ કર્યા. ચેલાજીનું નામ ગરીબનાથ અને ગુરુ ચેલો અમુક સમય ત્યાં રોકાણા. એનપુર ગામ જંગલમાં ધૂણો પકઠાવ્યો ને ધૂણો પકઠાવી પકઠાવીને પછી તપસ્યા કરીને પછી અહીંયા આવ્યા. અહીંયા રાયપુર પાટણમાં આવ્યા. રાયપુર પાટણ, રાયપુર શહેર, રાયપુર બંદર, તેડી માંડવી ન હતી તેડી આવ્યા હતા. જે વર્ષ થયા હોય તે તપસ્યા અહીંયા આવીને રામેશ્વર મંદિર, રામેશ્વર મંદિર, મીઠી તલાવડી, બાજુમાં સાગર કે રાયપુર પાટણ, રાયપુર શહેર, રાયપુર બંદર હતો, મોટી સિટી હતી. અને રાયપુર પાટણથી પશ્ચિમ બાજુ રામેશ્વર મંદિરની 100 ફૂટ બાજુમાં ધૂણો પગઠાવ્યો અને ધૂણો પગઠાવ્યો, ગાયનો ગોગર લેપન કરી અને તપસ્યા કરી. તપસ્યા કરતાં કરતાં અને ગરીબનાથ ભિક્ષા લેવા જાય. ધોરમનાથ પોતે સિદ્ધ હતા. જે વ્યક્તિ સિદ્ધ હોય એને એવું ન હોય કે બપોરે 1 વાગે ભૂખ લાગી, 8 વાગ્યા સાંજે ભૂખ લાગી, ઓમકાર નાંબી કમળમાંથી 10મા ખંડમાંથી જાપ કરે એટલે ભૂખ ભાગી જાય, એને કહેવાય સિદ્ધિ. એટલે ધોરમનાથ સિદ્ધ હતા, છતાં કોઈ ભાવથી ધોરમનાથને જમાડે તો એ જમી લેતા. અને ગરીબનાથ વસ્તીમાં ભિક્ષા લેવા જાય, ગરીબનાથને આપણી ઘોરે બધાનું ખાવા પીવાનું બધું ખપે, આસ્તે આસ્તે ભિક્ષા લેવા જાય. એમ કરતાં કરતાં દરિયા કિનારે, રાયપુર બંદર કિનારે એક વાણ આવે બીજા જાવે એમ કરી કરી એક હોડકી બહારથી આવી. એ આતંકવાદી આવે, આતંકવાદી આવી અને હોડકી કિનારે રાખી અને 5-15 દી રોકાણા રોકાઈ કરી. અને 5-15 દી રોકાણા અને એ રાક્ષસ હતા બહારથી આવ્યા હતા. એમ દયારોમ તો એ લોકોમાં હોય નહીં, પોતાના થેલા ભરાઈ ગયા લૂંટ ફાંટથી. ત્યારે નક્કી કર્યું, સાંજનો ટાઈમ હતો, સાંજના ટાઈમમાં પોતપોતા 2-4 જણા હતા. નક્કી કર્યું હવે આપણું કામ થઈ ગયું, આપણે ડેસ હાલીએ કાલે. તો એક આ રાયપુર પાટણમાં એક માજીને કહ્યું કાલે સવારમાં અમે અમારા ડેસ જાશું, તમારો છોકરો હાજર રાખજો, તમારા છોકરાને લઈ જશું. હવે માને કેવું થાય જેનાથી આખો ડેસ બીએ? તો એ છોકરાને BJD સવારમાં લેવાના હતા, એ BJD લેવાના હતા. ત્યારે માજીને એમ થયું કે આ શું વસ્તુ કહેવાય, આદેશ એટલે આતંકવાદી કહી અને હાલ્યા ગયા કે કાલે તમારો છોકરો અમે લઈ જઈશું. માને જીવનની અંદર એકદમ ઓલું થયું કે મારા છોકરાને રાક્ષસ લઈ જાય, એ કહીને હાલ્યા ગયા. રાત બાકી હતી, માજી સમજુ હતા, જ્ઞાની હતા. શું કર્યું, છોકરાને બોલાવી, ખવડાવી પીવડાવી બરોબર, અને ઘરમાં ખાવા પીવાનું રાખી, દરવાજો બંધ કરી અને માજી બારે બેસી ગયા ઉંબરા માથે, પગઠી માથે, અને મારા લઈ લીધી. સંત કોઈ જાગો, સંત જાગો, મારા છોકરાને કોઈ સંત બચાવે, બીજે કોઈનું કામ નથી. તો ધોરમનાથે દેવશક્તિથી સાંભળી લીધું કે માજી રચના કરે છે, માજીનું કામ કરવું પડશે. તો ધોરમનાથે ઊભા થઈ અને પોતાના શિષ્યને કહ્યું, ગરીબનાથને અહીંયા કહ્યું કે હું હમણાં જ આવું છું, એક માજીનું કામ છે, હું હમણાં જ આવું છું એમ કરીને કે ભલે ગયા. ત્યાં ગયા તો માજીને રહેતા હતા અહીંયા એરિયામાં, આસપાસ પહોંચ્યા ત્યારે રૂપ બદલાવી લીધું, ધોરમનાથ રૂપ બદલાવ્યું અને બાલકનું રૂપ લઈ લીધું. બાલકનું રૂપ લઈ અને ધોરમનાથ ગયા માજી પાસે. ને માજી શું કામ વિલપાત કરો, તમારા આંખમાં આંસુ, શું વાત છે, શું કામ છે, શું કારણ છે, આ શું હકીકત છે?
તું છોકરા ભાગી જા, મારા છોકરાને આતંકવાદી લઈ જાશ, લઈ તને જશે, ભાગી જા, કોનો છોકરો હોય ને એ તો ઓળખાણ દે ને, નહીં માજી તમને શાંત કરાવવા આવ્યા છું, એ છોકરા તો નાનો છે ને, મોટી વાતને મૂકી દે, ભાગી જા, નકર તને લઈ જશે, માજી મને ન લઈએ, તમે છોકરાને લેવાના, બાલટ કર્યો ધર્મનાથે, બાલટ કર્યો, ત્યારે માજીએ આજુબાજુવાળાને ભેગો કરી અને કહ્યું મારા છોકરાને લઈ જશે, લઈ આને જશે, આની કંઈક વ્યવસ્થા કરો. પછી ગામ લોકો આજુબાજુવાળા ભેગા થઈ અને છોકરાને કહે, છોકરા ભાગી જા, અહીંયા આતંકવાદી આવવાનો છે, કે ભલે આવે. પછી ઘણા બધા ભેગા થઈને છોકરાને તગડી મેળ્યો. ધર્મનાથે વિચાર કર્યો, કાંઈ વાંધો નહીં, મારા પર તે અભાવ નથી, ભલે તગડી મેળે, મને બચાવવા સારું કરે છે ને, કોઈ વાંધો નહીં, ભલે કરે, ભલે મને બગાડે. બસ હું માચીના એરિયામાંથી બાળકને બગાડ્યો અને રાત બાકી હતી, પાછું બાળક ધર્મનાથ પોતાના સ્થાને આવી અને ઓરિજિનલ વેશમાં બેસી અને પાછા પોતાના ધૂણા માથે બેસી ગયા અને ધર્મનાથ સાંજના સવારના બે ટાઈમ રામેશ્વર મહાદેવની લોટી ચડાવી અભિષેક કરે, બાકી ધૂણા માથે જ બેસતા અને ગરીબના વસ્તીમાં ભિક્ષા લેવા જતા. એમ કરી કરી ટાઈમ વીતતો ગયો અને બીજે દી સવારમાં જે ટાઈમ દીધો હતો એ ટાઈમ માટે આતંકવાદી આવ્યા કે હાલો આપણે હવે બાળકને લેતા આલી. ધર્મનાથ એકાગ્રમાં જોઈ લીધું કે આ તો રાક્ષસ જાય છે, છોકરાને લઈ જશે, કાંઈક લીલા કરવી પડશે. લીલા માટે ધર્મનાથે વરી તૈયાર થયા. વરી ગરીબનાથ પોતાના શિષ્યને કહ્યું હું આવું છું હમણાં જ અને માજીનો કામ છે, ભલે. તે સમયમાં શિષ્ય કોઈ દી શેતાન ન કરે, શું કામ, ક્યાં જાઓ છો, કાંઈ ન બોલે, નમ્રતા હતી તે સમયમાં, પુરાના વખતો નમ્રતા ઘણી જ હતી. એ નમ્રતા ભલે ગયા. એ એરિયામાં ધર્મનાથ ગયા, માજી રહેતા હતા ત્યાં, તો ઓરિજિનલ છોકરો ઘરમાં પૂરેલો અને ધર્મનાથ રૂપ લીધું માજીના છોકરા જેવો જ, એવા જ કપડાં, એવી જ અણસાર અને એવો જ અવાજ અને આતંકવાદીને હાકલ કરી, એ હાલો હાલો મોડું થાય છે, હાલો હાલો બોલાવ્યો, હાલો મોડો થાય છે. આતંકવાદી વિચાર કર્યો છોકરા તો રંબેરળ કરે, રાડ પાડે અને આ તો સામેથી બોલાવે, અને ગામ લોકો ગામના છોકરાને તો ઓળખે, આ છોકરો હાકલો પાડે છે, આ શું વાત કહેવાય, ગાંડો થઈ ગયો છે, શું વાત છે. લઈને જાય છે અને તે સમયમાં માટીના મકાન વધારે હતા અને માટીના મકાનમાં ગોલ ગોલ હોલ હતા. એ હોલમાંથી ગામ લોકો જીવે પડ્યા, બારે કોઈ નીકળે નહીં, બીએ પડ્યા આતંકવાદી, એ આ હોલમાંથી જીવે પડ્યા, આ છોકરાને લઈ જાય છે, માજીના છોકરાને, શું વાત કહેવાય, હવે શું કરું, હવે શું કરું. પછી લઈને આગળ જાય છે તો ગામ લોકો ઘરથી બહાર નીકળી અને ઘેરો ઘેરો પાછળ પાછળ વાંય વાંય હાલે જાય અને હાલ્યો જાય અને માજી બેઠા હતા એના ઘર આગળથી ગયા. માજી વિચાર કર્યો છોકરાને ઘરમાં પૂર્યો, હજી મારા છોકરાને કેમ લઈ જાય છે ઘર આગળથી. ને માજીને મારા રટના ચાલુ, સંત કોઈ જાગો, સંત જાગો, એક જ રટના ચાલુ અને સંત સામે જ હતા, પણ સંત કોઈ ઓળખાણ ના આપી, ધર્મનાથે ઓળખાણ ના આપી અને આ પ્રમાણે થયું. જ્યારે ગામ લોકો વાંય વાંય ઘેરો હાલ્યો જાય અને દરિયા કિનારે હું હોડકી બારે કિનારા માથે પડી હતી, કિનારા માથે બેસાડ્યો છોકરાને, પોતાનો માલ રાખ્યો, ગામ લોકો ઘેરો છીટેથી જોવે પડ્યા, પણ કોઈ હાથ ન નાખે, કોઈને હિંમત ના લે કે છોકરાને બચાવવા સર, ઊકે તું જા, ઊકે તું જા, કે ના મને મારી નાખે, આ તો રાક્ષસ છે. એમ કરીને આ લીલા કરી ને હોડકી સ્ટાર્ટ કરી આતંકવાદી, તા તો એ બાળક રૂપ બદલાવ્યું હોડકીમાં અને મોટો મચ્છીનો મગરમચ્છ જેવી મચ્છી બની ગઈ અને પૂંછડી કરી ઊંચે અને આતંકવાદીને કહ્યું તમને અહીંયા જ ગરક કરી દેશું, આજ પછી બીજી વાર આવશો કચ્છમાં, એ આ શું અમને જીવતા મૂકી દો, અમે નહીં, તમે ખૂબ સંતાપ કરી છે. એને બોડી મળ્યો દરિયામાં અને બાળકને બચાવ્યો અને એ બાળક મચ્છી બની ગયા ને ગામ લોકો દોડતા દોડતા માજી પાસે આવ્યા, માજી તમારો છોકરો મચ્છી બની ગયો, મેં આંખે જોયો, ઘર આગળ ડખો કરે પડ્યા. છોકરો ઘરની અંદર પોરેલો ઓરિજિનલ, છોકરો વિચાર હું કારથી પોરેલો છું, હજી બારે અવાજ થાય છે, પછી અંદરથી અવાજ દીધો મને ખોલો ખોલો, ગામ લોકોને માજી ડબલ બીવા માંડ્યા, છોકરાને લઈ ગયા, હજી કોણે જો દરવાજો ખોલે તો છોકરો ઘરમાં, તો ગામ લોકો કહે તું મચ્છી બની ગયો, કે મને કોઈ વાત નહીં ખબર, હું તો કાલથી જ પૂરેલો છું, મને કાલ ગઈકાલે જ મને પૂરી મેલ્યો, શું વાત છે, ખાવા પીવાનો રાખી દીધો છે, ડખો થાય છે કે ના મચ્છી બન્યો. એના પછી ઘણું સમય પછી હરિભક્તોએ મચ્છીની પ્રાણ પ્રતિષ્ઠા કરીને મચ્છકનની મૂર્તિ પૂજાય છે યારી સામે, આ મચ્છકનની મૂર્તિ, એટલે મચ્છકનની મૂર્તિ પૂજાય છે આજે પણ. એટલે દાદા ધર્મનાથે હરિભક્તો સારું આવું કામ કરે છે અને જય જયકાર થયું અને ધર્મનાથ આવી લીલા કરી. એના પછી અમુક સમય પછી જ્યારે આવી લીલા થઈ તો ધર્મનાથે પાછા પોતાના સ્થાને આવી ગયા અને
અમુક સમય પછી ગરીબનાથ વસ્તીમાં ભિક્ષા લેવા જાય, ભિક્ષા લેતા લેતા આ રાયપુર પાટણમાં કોઈ ભિક્ષા નડે બિચારા, પછી શું કર્યો, ગુરુ મહારાજને ફરિયાદ ન કરે મને કોઈ દેતું નથી, તેટલી નમ્રતા હતી, સભ્યતા હતી, ગમે એવો ડોખા ગુરુ મહારાજને વાત નહીં કરવાની, ન કરે, જંગલમાં સૂકેલા લાકડા કાપી ગુજારો ચલાવે ગરીબનાથ, ગુરુ મહારાજને કહીએ નહીં. એક જ માજી ઘંટી જંદરથી લોટ દળી આપતા, તે સમયમાં ચક્કી ન હતી, એ પથ્થરથી લોટ દળી આપતા, એ લોટ દળી અને બે પાંચ આઠ ઘરના બીજા લોટ દળી આપે, એમાંથી માજીનો ગુજારો, જે ગરીબ હતા એ જ સેવા આપતા માજી, અને બાકી સૂકેલા લાકડા ખણી ખણી અને વસ્તીમાં વેચી આવે, અને એ લાકડા ખણી ખણી જખમ પડ્યા, ખંભા માથે જખમ પડ્યા, અને ગરીબનાથ રોજના માટે સવારના વંદન કરે, વંદન કરતાં કરતાં ને જે ભઠ્ઠા પડ્યા હતા લાકડા ઉપાડી ઉપાડી, એ ધોરમનાથે ધોરમનાથ જોઈ લીધું, આ શું બેટા, તું તો હરિશ્ચંદ્ર જેવો છે, તમને આ કેમ આવી રીતે સજા થઈ, ને આ શું કામ તમને ન હોવું જોઈએ, એ કે ગુરુમાં તમારી પ્રેરણા કૃપાથી મટી જાય, ચિંતા ન કરો, તમને ખપે શું, એવી એવી સભ્યતા નમ્રતા, એને કહેવાય એના શિષ્ય ગરીબનાથ, ગરીબનાથ કી જય, એને કહેવાય શિષ્ય, અને શિષ્ય પછી ધોરમનાથ ક્રોધમાં આવી ગયા, અને સવારમાં વહેલો આ પ્રકરણ બનેલો ત્યારે ક્રોધમાં આવી ગયા અને કહ્યું કે આ નગરીમાં જે તમને માજી ભિક્ષા આપે છે એને કહી દો, નગરી મૂકી બહાર ચાલ્યા જાઓ, નગરીમાં રહેવાનું નહીં, કુટુંબ પરિવાર સાથે તેડી જાઓ, જીવન જરૂરત વસ્તુ તે, અને જેમ બને તેમ જલ્દી કરી અને તમે બહાર નીકળી જાઓ, લોણો ફેરવાનું નહીં, જ્યાં તમે લોણો ફેરશો ત્યાં પાળિયા થઈને પૂજાશો. એ પૂર્વ બાજુ નીકળી ગયા, નગરી મૂકી ગયા, અને આગળ હાલતા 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 પૂંડળી ગામને પૂંડળી પાટિયાના વચ્ચે ત્યાં પહોંચ્યા, ત્યાં પહોંચ્યા ત્યાં આ બાજુ અવાજ થયો ત્યારે લોણો ફેર્યો પશ્ચિમ બાજુ, ત્યાં આજે પાળિયા થઈને પૂજાય છે. અને આ બાજુ ધોરમનાથે વહેલો સવારમાં ખેપરમાં અનાજ લઈ અને ખેપર ઊંધો વાર્યો, અને ધૂણા પાસે એવી વસ્તુ રાખતા ગયા કે મને જે માનશે મારા મતે સરદાર રાખશે એને હું માટે હું હાજરા હજુર રહીશ, બાકીનો આ રાયપુર પાટણમાં પાટણ સબ ડાટણ માયા સબ મટી, એટલે પાટણ સબ ડાટણ માયા સબ મટી, એટલે માયા મટી થઈ જાય, પાટણ અમે અનેક પાટણો ડટાઈ જાય, એમાં એની અંદર આ પાટણમાં ભૂકંપની ઘોડે ડોલવા લાગી અને ડટાઈ ગઈ, અને અત્યારે માંડવી છે ત્યાં સુધી, માંડવી સુધી દરિયો સુકાઈ ગયો અને આ બાજુ રાયપુર પાટણનો નાશવંત થઈ ગયો, અને સવારમાં વહેલા પ્રભાત પાટણમાં પ્રભાતિયા ચાલુ હતા, આજે પ્રભાત પાટણ કાયમ છે, અને બીજી સિદ્ધપુર પાટણ વિભાગમાં ધોરમનાથના મિત્ર હતા અને ભૂકંપની ઘોડે ડોલવા લાગી તો દેવશક્તિના મોબાઈલથી કહ્યું, એ ધોરમનાથ મિત્ર બનકે ક્યાં કર રહા હે, કોઈ બાત નહીં કોઈ બાત નહીં, એમ કરી અને સિદ્ધપુર પાટણ બચી ગઈ, એ ભક્તિ અને પુણ્ય બચાવે છે, અને સિદ્ધપુર પાટણ આજે કાયમ છે, અને આ બાજુ રાયપુર પાટણ ડટાઈ ગઈ અને રાયપુર બંદર નાશવંત થઈ ગયો, હમણાં માંડવી છે ત્યાં સુધી, માંડવી સુધી દરિયો સુકાઈ ગયો, નવેસર માંડવા બધાણા એને કહેવાની માંડવી, ને આ બાજુ રાયણ ગામ કહેવાય છે, અને રાયણ ગામ અને ધોરમનાથ ઉત્તર બાજુ હાલતા હાલતા નદી પાર કરી શિષ્ય ભેગા, અને બે છોકરીઓ સામે આવ્યું જોગમાયો, છોકરીઓ કહ્યું ભાઈઓ બેસો દૂધ પીઓ, ચા બા તેડી હતી ને ચા કેવી રીતે ખબર ન હતી, દૂધ પીઓ, પણ આજથી આપણો ભાઈ બહેનનો સંબંધ, એ છોકરી ઝૂકતા ને મૂકતા, ઝૂકતા મૂકતા માતાજીનું મંદિર છે. પછી ધોરમનાથ ઉત્તર બાજુ હાલતા હાલતા ઉત્તર બાજુ ગયા તપસ્યા કરવા, અને આ બાજુ રાયપુર પાટણમાં જે રાયપુર પાટણમાં ધોરમનાથનો અહીંયા કને એ ડટણ પટણ થયો, અહીંયા આવી અને બહારના માણસો આવી અને આ એનો પૂજન ધૂણાનું ચાલુ રાખ્યું, અને બહારથી આવી અને ભટ્ટી ઠક્કર આવ્યા, જામનગરથી ભટ્ટી ઠક્કર આવી અને ગામનો વસવાટ કર્યો, અમુક સમય સુધી વસવાટ કર્યા, અને એના પછી કચ્છરાજ ડાયરો રાખ્યો હતો, કચ્છરાજ ડાયરો રાખ્યો હતો ત્યારે કચ્છરાજ કવિઓને બોલાવ્યો હતો, તો હરેક પ્રકારના કવિ હતા, અનેક ગાયકી બીજો ત્રીજો બધે હરેક પ્રકાર અલગ અલગ પ્રકારના, તો એમાં ચારણ વન નંબર આવ્યો, ચારણને 16 ગામ લખી દીધા, કચ્છરાજ 16 ગામ લખી દીધા, અને રાયણ ગામ રૂપડા ચારણે મળ્યું, અને એને હેંસો દેવામાં આવ્યું, અને હેંસો દીધો, અને એ લોકોએ ભટ્ટી લોકોને હેંસો દઈને ભટ્ટી લોકો પાછા જામનગર અને રૂપડો ચારણને આ રાયણ ગામ આવીને બીજા અલગ અલગ બધે હતા, અને આજે પણ નાની રાયણ ગામમાં ચારણ છે, વાડી વિસ્તારમાં પટેલ છે, બીજી વસ્તી છે, અને ધોરમનાથ પછી એનો જ્યારે ચારણ આવ્યા ત્યારે નાની રાયણ ગામમાં
રૂપડો ચારણ વાછરા દાદાની સ્થાપના કરી અને દૂધનો દીવો ભરી કપાસની વટ કરીને દૂધે દીવા બારતા, દીવલ નહીં નાખતા, ઘી કે તેલ નહીં, દૂધનો દીવો બારી અને દીવો પગઠાવતા. એના પછી શિવ મંદિર બીજો ત્રીજો બધે અને નાનીરાણ ગામમાં આજે ધર્મનાથનો પછી ધૂણાની પૂજા કરી. અમુક સમય પછી નાની ડેરી હતી એમાં એક ચરણ દાદાનો એ જમણા ચરણની પૂજા કરવા માંડી, પ્રાણ પ્રતિષ્ઠા કરી અને મચ્છીની મૂર્તિની સ્થાપના કરી. આજે પણ મચકનની મૂર્તિ કાયમ છે રાયપુર રાયણ. અને એ બે વસ્તુ એના પછી હરિભક્તો કહી જોડી પગલાં આપણે સ્થાપના કરી, પ્રાણ પ્રતિષ્ઠા કરી, એના પછી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરી. હવે તો ઘણું દાદાની કૃપાથી વિકાસ થઈ ગયો છે અને બધું સારું થયું છે. મહાદેવનું મંદિર રિપેરિંગ થઈ ગયું, ધોરમનાથનું મંદિર રિપેર થઈ ગયું, ફૂલ ઝાડી વાવવામાં આવી. જેટલો મારાથી થયો એટલો હું પણ કરી રહ્યો છું, પણ હું ગરીબ માણસ છું, મને દાદો શક્તિ આપે તો હું બધું કરું. ધોરમનાથે ઉત્તર બાજુ હાલતા હાલતા ઝૂકતા ને મૂકતા માતાજીને ત્યાંથી વિદાય લઈને ઉત્તર બાજુ હાલતા હાલતા નખત્રાણા તાલુકામાં આસપાસ પહોંચ્યા. ત્યારે મંગોણા ગામના આસપાસ પહોંચ્યા ત્યારે કાળા પથ્થરનો વિશાળ ડુંગર આવ્યો અને ધોરમનાથ વિચાર કર્યો કે જે રાયપુર પાટણમાં ડટણ પટણ કર્યો એનું તપસ્યા પ્રાયચિત ત્યાં કરી. તો ડુંગરની નજીક પહોંચ્યા ત્યારે ડુંગરના બે ભાગ થઈ ગયા, વચ્ચે તિરાડ પડી ગઈ અને ડુંગર ધોરમનાથના ચરણમાં નમી પડ્યો. એ ડુંગરનું નામ પડ્યો નનામો ડુંગર. આજે કચ્છનો નનામો ડુંગર એ કહેવાય છે. ને આપણા ધર્મમાં નિયમ છે કે એક વસ્તુ આપણા ચરણમાં નમે એના ઉપર ચડવાનો નહીં. આજ તો હળહળ કલિયાળે કોણ નમે છે, રાહ જુએ છે, આ બધે ઇતિહાસમાં વાત હશે. અને પ્રત્યક્ષ છે નનામો ડુંગર, વચ્ચે તિરાડ છે અને ધોરમનાથે ડુંગરને પ્રકમાં દઈ અને પાછા હટ્યા કે આ તો આપણા ચરણમાં નમે છે એના ઉપર ચડવાનો નહીં, એના ઉપર ચડવાનો નહીં. પછી આગળ હાલતા હાલતા ધોરમનાથ દાદાએ નનામા ડુંગરને પ્રકમાં દઈ અને ઉત્તર બાજુ નીકળ્યા. ઉત્તર બાજુ હાલતા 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 અને અરલ ગામથી ઈશાન ખૂણામાં વિશાળ ડુંગર જોવામાં આવ્યું કે આ ડુંગરમાંથી ચડી અને તપસ્યા કરી કે રાયપુર પાટણમાં જે દટણ પટણ કર્યો અને પ્રાયચિત આ ડુંગર માથે કરીએ તો કારા પથ્થરનું વિશાળ ડુંગર આવ્યું. તો ડુંગર પાસે પહોંચ્યા અને ડુંગરની નજીક પહોંચ્યા ત્યારે ડુંગર ધ્રુજવા લાગ્યો, કંપ્યો, એકદમ કંપવા લાગ્યો. ભૂકંપમાં કેમ હાલે આમ, એવી રીતે ડુંગર ધ્રુજ્યો, કારા પથ્થરનો ધ્રુજ્યો. ત્યારે એને ડુંગરને શ્રાપ આપે છે, કોળ્યા તો ધીણો ધર, આજે કોળના તેડીથી ધાગ છે ને છે, એ કોળના ધાગ છે, આજે એ કોળના ધાગ કાયમ છે. અને એને શાંત કરાવ્યો, એ ડુંગર શાંત થયો, એ ડુંગરનું નામ પડ્યો ધીણોધર. એ ડુંગર શાંત થયો, એના ઉપર ગુરુ ચેલો બંને ચડ્યા. ગરીબનાથ ને ધોરમનાથ ઉપર ચડતા ચડતા અને ચારે બાજુ દ્રષ્ટિ કરી, ઉત્તર બાજુ જલ હતો, દક્ષિણ બાજુ જંગલ અને છૂટાછવાયા ગામડા હતા. અને ત્યાં કને ઉપર પછી સમજાવે છે ધોરમનાથ ગુરુ મહારાજજી સમજાવે છે ચેલાજીને કે જે રાયપુર પાટણમાં ડટણ પટણ કર્યો અને જે ભૂલ કરી નાખી એમાં કહું હિંસા થઈ ગઈ, એનો પ્રાયચિત માટે તપસ્યા હું આદરું છું, 12 વર્ષની તપસ્યા કરું છું, તમારાથી સેવા ચાકરી થઈ કે થઈ શકે તો કરજો, નહીં તો હરિ ઈચ્છા બલવાન, જેટલું થઈ શકે એટલું કરજો. અને કે હરિ ઈચ્છા બલવાન હું સોપારી ધરાવું છું, ડુંગરની ટોચ માથે અને સોપારી માથે શીશ રાખું છું અને પગ ઊંચે 12 વર્ષ. કે ગુરુ મહારાજ દયા કરો દયા કરો, ના એ બીજો કાંઈ નહીં થાય અમારે સોપારી માથે. ત્યારે સોપારી માથે શીશ રાખ્યું અને મુખ ઉત્તર બાજુ, ધોરમનાથના પગ ઊંચે 12 વર્ષ. પવન, વરસાદ, ઠંડી, ગરમી, લૂ, ઠંડી, બધું તૂફાન થયા છે, વાવાઝોડા થયા છે, પણ ધોરમનાથને કુદરતની રક્ષાથી કાંઈ ન થયું. અને 12 વર્ષની અંદર એક ડી નીકળી ગયો, 2 ડી નીકળી ગયા. ત્યારે ગાયો ચારતા ચારતા ચારણ લોકોએ ત્યાં કને આવ્યા અને એ કે કાલે માણસ જોઈએ, આજે જોઈએ, આપણે આજે જોવો કોણ છે માથે. તો માથે ચડી અને જોયું તો તપસ્યા માતા. તો એ ગાયવારે કહ્યું આ મહાત્મા કેમ આવી રીતે, એ કે તપસ્યામાં છે, કે આવી તપસ્યા છોડાવી નાખો ભલે ખર્ચો લાગે, નહીં અમે નહીં બોલી શકીએ, અમારા ગુરુ મહારાજ છે. પછી નક્કી કર્યું, 12 વર્ષ સુધી દૂધ પાયું, કપડાં રૂગડા જથાશક્તિ સેવા આપી, સેવા કરતા કરતા જેટલી બની એટલી સેવા આપી ગરીબનાથને ધોરમનાથ 12 વર્ષ સુધી. 12 વર્ષ જ્યારે પૂરા થવા આવ્યા ત્યારે ધોરમનાથ અવાજ આપે છે, બેટા
હું સમાધિમાં છું, હું સોપારી માથે માથું છે, મને ચતુર્દશા બતાવી દો. ત્યારે ઉત્તર આપે છે ચીલાજી કે નીચે પાતાળ ઊંચે આકાશ ઉત્તર જલને દક્ષિણ વસ્તી ધોરમનાથે પ્રભુનું નામ લઈને ઉત્તર બાજુ દ્રષ્ટિ કરી તો ડુંગરનો ટુકડો એક ઉડી ગયો નીચે અને પાણી સુકાઈ ગયો ઉત્તર બાજુ અને દક્ષિણ બાજુ સુકાશા ગામડા એ કાયમ છે અને પ્રભુનું નામ લઈ અને તપસ્યા પૂરી કરી વળી ધોરમનાથને આગળ થયો. આ અવશ્ય આવું થાય છે કે રાયપુર પાટણમાં ડટણ પટણ થયો, આ બાજુ જલ સુકાઈ ગયો, જલની અંદર જંતુ હોય, કારણ કે સિદ્ધપુરુષ છે એ દયાળુ હોય, નાના મોટા બધે જીવજંતુ હોય પાણીમાં, તો એ હવે વારે ઘડી આવું ન થાય એવું કંઈક જગ્ન આડની. ત્યારે ધોરમનાથે જગ્નનું આયોજન કર્યું કે ફાગણ સુદ પાંચમના જગ્ન નક્કી કર્યું, આજે ફાગણ સુદ પાંચમના ધીણોધર મેળો થાય છે એ તેથીના. તો હવે એના સિદ્ધ પુરુષના કાર્યમાં કંઈ ખામી ન હોય, એ તો પૂરેપૂરું કામ. બસ બધા સાધુ સંતોને આમંત્રણ દઈ હરિભક્તો બધા હતા, ઝીણા જાડા આપણા જેવા સામાન્ય હોય બધા હતા. એની અંદર ઘણા માણસો આવ્યા તો એક કોઈ મહાત્મા એના મિત્ર હતા ધોરમનાથના, હે મિત્ર હતા. તો મિત્ર પણ પરીક્ષા કરવા લાગ્યા કે આજે પરીક્ષા કરી હોય પરીક્ષા આની કોઈ 84 મહાત્મામાં એક મહાત્મા એવા હતા કે એની પરીક્ષા કરવા લાગ્યા. સમય માથે રસોઈ ગુમ કરી નાખી. ત્યારે આકાશમાં પાછી ધોરમનાથે બોલાવી લીધી અને એમાંથી હરિયર કરાવ્યું અને પંગત જમી અને જય જયકાર થયું, સ્વાગત થયા સાધુ સંતોને, દાન દક્ષિણા બધું દેવાણું અને છેલ્લા છેલ્લા ચારણ લોકો જે 12 વર્ષ સેવા આપી હતી એને કહ્યું માંગો શું ખપે, એ કે બસ અમને જે ચાનસ જડ્યું લાભ જડ્યું 12 વર્ષ સેવા, હજી પણ એવી વિશેષ સેવા આપો કે નહીં જે સેવા કરી એને ફળ માંગો. એ કે થોડી વાર વાડવી વાર ડાલ્યો પછી ધોરમનાથ કહી જાઓ તથાસ્તુ, તમારા ઘરે છોકરો આવશે એનું નામ કે રાવરીઓ નાખજો. અને એથી રાવર પી આશીર્વાદ દીધા અને રાવરીઓ ગાયો ચારતા ચારતા બધે અદ્રષ્ટ કામ કરતા કારણ કે સિદ્ધ હતા. અને સગપણની મનાઈ કરી હતી, સગપણ નહીં કરવાનું, રાવરીઓનું સગપણ નહીં કરવાનું, અપમાન નહીં કરવાનું વચન હતા, નામ રાવરીઓ પાડવાનું ત્રણ વચન હતા. ત્યારે માંડવીની બાજુમાં મસ્કા ગામની આસપાસ વાડી વિસ્તારમાં ગુંદલબાઈ સાથે સગપણ થયું, એ આજે ગુંદિયારી ગામ નામ પડ્યું અને ગુંદલ માતાનું મંદિર છે. અને સગપણ પોતે જ તોડી નાખ્યો ધર્મનાથ, ભાઈ મા બહેનનો ભાઈ બહેનનો સંબંધ થઈ ગયો કે મા બહેનની ઉપમા દઈને સગપણ પોતે રાવરિયા તોડી આવ્યા. અને રહેવાનું ક્યાં, ગંગોણ. અને ઘોડાચારે માંડવી દરિયા કિનારે સવાર સાંજ આવ જાવ કરે, અદ્રષ્ટ કામ કરે કોઈ દેખે નહીં. અને આને વચન હતો. અને ઘોડા દલ ઠકરાઈના ઘોડા ચારતા, એના 10-20 ઘોડા હતા દલ ઠકરાઈઓના. અને દરિયા કિનારે માટીના રમકડા બનાવી સજીવન કરી અને ઘણા ઘોડા બનાવે. અને એને વચન હતો કે એક દી તમારે ઘોડાવાળા શેઠને વચન દીધો, તમારે ઘોડા ચારશો, એક દી તમારે ધક્કો પડશે મેન શેઠને. એ કે હું આવું, મારા તો માણસો ઘણા છે, ભલે છે ને એક દી આવવું પડશે. એક દી એના ઘરે પ્રસંગ આવ્યું ત્યારે ટિફિન ભૂલી ગયા અને દલ ઠકરાઈ ગયા. તે સમયમાં ઘડિયાળ ઓછા હતા, ચંદ્ર સૂરજ માથે હાલતા, પછાડ થઈ ગઈ અને એને દલ ઠકરાઈ પાસે એક સૂર્યપંખી ઘોડો હતો, ટિફિન લઈ અને સૂર્યપંખી ઘોડામાં ટિફિન લઈ અને હાથ થાપી મારી તો ઊંઆથી ઘોડો ઊંચો થયો, ઊંચો થઈને આકાશમાં ગયો અને ગંગોણથી કરી અને એ ઘોડો ઉતર્યો માંડવી દરિયા કિનારે ઉતર્યો. ઉતર્યો અને પછાડ થઈ ગઈ અને મોડો મોડો સૂર્યને જોયા કરે, મોડું થઈ ગયું, મોડું થઈ કેમ થશે. તો ઝાડનો ઝાડ હતો દરિયા કિનાર, એ ઝાડના ઝાડ સામે સૂરજના સામે પણ છાયો તો અને બીજા ઘોડા ઘણા જોયા તો એને એમ થયું ઘોડા બીજાના ચારતા હશે. નીચે ઉતર્યા તો એ રૂપ બતાવી દીધું ધોરમનાથ રાવરિયાએ. અને ઝાડના ઝાડ નીચે આમ બેઠા હતા અને પછી શેષા આવતા બતાવી દીધું શેષા આવતા. ત્યારે આ દલ ઠકરાઈ બીવા માંડ્યા, આ શું, હું તો આને નોકર તરીકે રાખ્યો, આ તો રાવરીઓ નથી, રાવર પીર છે. ત્યારે રાવર પીરની ઉપમા આપવામાં આવી અને પછી અમુક સમય થોડી વાર એને વંદન કર્યા અને પછી વિદાય લે છે. બસ મારે હવે રહેવું નથી, મારે હવે સમાધિ લેવી છે. એ શું કહો છો કે બસ મારે સમાધિ લેવી છે. આજે રાવર પીરની સમાધિ કરવામાં આવી અને આજે પણ લોડ છે, મંદિર છે, ઘોડા છે, બધું છે, ઘોડાની લીલા થયેલી છે. આશાપુરા નિજને ધન્યવાદ. પછી આ લોકોનું મોડું થાય છે. મારું નામ હરિભાઈ ગઢવી,
ને નાની રાણ. નાની રાણ ગામની વિશેષતા એ છે કે નાની રાણ ગામ સેંકડો વર્ષોથી સંસ્કૃતિ એમાં ધરબાયેલી છે, સેંકડો વર્ષોની એના સાથે જોડાયેલો છે. અને જે બાવાજી વાત કરી કે અહીંયા દાદા ધોરમનાથ જે સિદ્ધ પુરુષ થઈ ગયા એ ઇતિહાસ સાથે સંકળાયેલો છે, તો નાનીરાયણ ગામ ઘણા વર્ષો પહેલાં ત્યાં સમુદ્ર હતો અને પછી એ રાયપુર બંદરે હતું. એના બંદર હતું ત્યારનો જે પશ્ચિમી દેશો હતા એની સાથે જે વ્યવહાર હતો એ વ્યવહારના આજે પણ અવશેષો મળી આવે છે. ને અવશેષો મળી આવે છે એનો સંશોધન પુરાતત્વ વિભાગ વડોદરા યુનિવર્સિટીમાંથી અમારે અહીંયા આવેલા હતા, એણે સંશોધન કર્યું. તો સંશોધન દરમિયાન એ લોકોને જાણવા મળ્યું કે ઘણા સમય પહેલાં અહીંયા વહાણવટથી મુસાફરોની આવન જાવન દેશ વિદેશની આવન જાવન રહેલી હતી અને એના અવશેષો પણ મળી આવ્યા છે. ને ખનન કરવાથી અંદરથી અમુક જે મણિયારા હોય, કુંભાર હોય, સોની હોય એ ટાઈપના એ લોકોને એમાંથી અવશેષો મળી આવ્યા છે. તો હિસાબે નાનીરાયણ ગામ છે એ ઘણી પુરાણી સંસ્કૃતિ અંદર ધરબાયેલી છે ને એની સાથે પણ સંકળાયેલું છે. અને એ વડોદરા યુનિવર્સિટીના સંશોધકો આવ્યા હતા એણે પણ એના માથે બહુ રિસર્ચ કર્યું છે. અને અમારા અહીંયા કને ડૉક્ટર પુલિન વસા એણે પણ એના માથે ઘણું રિસર્ચ કર્યું છે. અને એણે તો એટલે સુધે કર્યું છે કે અમેરિકા યુનિવર્સિટીમાં એ લોકોએ ધ ગ્રેટ નાનીરાયણ એ કરીને વચ્ચે આવ્યો પણ હતો, સમાચારમાં પણ આવ્યો હતો ને યુટ્યુબ વોટ્સએપ માથે પણ આવ્યો હતો કે વિશ્વના ફલક માથે લઈ આવ્યા છે કે અહીંયાથી ઘણી સંસ્કૃતિ પુરાતત્વોને મળી છે ને એના પુરાવા મળ્યા છે ને નાનીરાયણ એક પર્યટક સ્થળ જેવું થઈ શકે. અને અહીંયા કને જે ધોરમનાથની જગ્યા છે એ પણ બહુ પ્રાચીન અને વિશાળ ને સારી છે. તો એ હિસાબે નાનીરાયણનો ઇતિહાસ છે. અને હમણાં ગામની વસ્તી ચારણોની છે, ગામની અંદરની વસ્તી ચારણોની છે. આજુબાજુના વિસ્તારમાં પટેલ ભાઈઓ રહે છે અને મુખ્યત્વે વ્યવસાયમાં ખેતી છે અને ચારણોનો પશુપાલન ને ખેતી એટલે સમય સાથે તાલ મિલાવે છે. પહેલાં પશુપાલન ને ખેતીનો હતો ને હમણાં જે છે એ અમુક વિકાસની દૃષ્ટિએ નોકરિયાત પણ છે, પોતાનો બિઝનેસ પણ છે, એવી રીતે પોતાની રીતે બધા વેલસેટ છે ને અમારી ગામમાં ચારણોની જ વસ્તી છે. મેળો દર વર્ષે ઉજવાય છે, ઘણા ટાઈમથી ઉજવાતો આવ્યો છે અને ચૈત્ર સુદ તેરસના ઉજવાય છે. અને ધોરમનાથના મેળો ઉજવાય છે એમાં અહીંયા અમારે આજુબાજુના બધે ગામ પટેલ ભાઈઓના છે, અહીંયા બાજુ મોટી રાયણ, નાની રાયણ, નાગલપુર બધા એક સાથે મળીને અમે ધોરમનાથનો આ મેળોનો ઉત્સવ ઉજવીએ છીએ. અને એ મેળાની અંદર નામી અનામી ઘણા કલાકારો આવી ગયા છે. એમાં જે ભજન સમ્રાટ અમે કહીએ પૂજ્ય નારાયણ બાપુ એ અહીંયા કને ભજન કરી ગયા છે, પૂજ્ય કાંડાસજી બાપુ એ કરી ગયા છે. ટોપ લેવલથી કરીને બધા અહીંયા દાદાના છત્રછાયામાં બધા ભજનરૂપી પ્રસાદનો લાવો આપી ગયા છે. તો એ રીતે દર વર્ષે ધામધૂમથી દાદાનો મેળો બધા મળીને અમે ઉજવીએ છીએ. એટલે ગામમાંના વિકાસમાં તો સમય પ્રમાણે વિકાસ થાય છે. અને આ મંદિરની જો વાત કરીએ તો મંદિર આમ તો પહેલેથી જ પુરાણથી જ ભવ્ય મંદિર છે, પણ છતાં જ્યારે ભૂકંપ આવ્યો તેમાં મંદિરને સારી એવી ક્ષતિ થઈ હતી. તો એમાં પુનરોદ્ધાર એનો કર્યો તો એમાં અહીંયાના બધાએ મળી ને બધાના સાથ સહકારથી અહીંયા એનો પુનરોદ્ધાર થયો અને મંદિરને બધો નવો ઓપ આપવામાં આવ્યો. પણ હજી પણ આ વસ્તુ આ મંદિરની જે જગ્યા સ્થળ એવો છે કે પર્યટક સ્થળ તરીકે એ જાહેર થઈ શકે એવો છે. જો એમાં હજી એ સરકારશ્રી તરફથી કોઈ એવી યોજનાઓ આવે કે કોઈ એવો વિકાસ થાય તો હજી એનો વિકાસ એ થાય અને હજી જોવાલાયક સ્થળ તરીકે એ બહુ પ્રસિદ્ધ થઈ શકે. અને એમાં દાતાઓ આવે છે, ઘણો કામ કરવાનું હોય, કંઈ ખૂટતી કડી હોય તો બાવાજી રિક્વેસ્ટ કરે તો દાતા તરફથી પણ થાય છે. ને આટલો બધો જે કામ કર્યો છે એ હમણાં બધાના સહયોગથી ને દાતારો તરફથી થયો છે ને હજી પણ થાય છે. ને હજી પણ કોઈ દાતા આગળ આવે તો હજી પણ ઘણો વિકાસ થઈ શકે એમ છે અહીંયા આગળ. અને એ જણાવતા અમને આનંદ થાય છે કે મા આશાપુરા ન્યૂઝે 15 વર્ષથી સેવા આપે છે એટલે 15 વર્ષમાં હમણાં પ્રવેશ લીધો છે એ બદલ બધાનો ન્યૂઝ આપી બધાને વાકેફ કરી પોતપોતાને જ્યાં કાંઈ હોય
ખૂટતી કડીઓ કે આ કાંઈ સમાચાર લેવા હોય ત્યાં ગમે ત્યાં પહોંચી જઈ ને સેવા આપે છે. તો અમે ત્યાંથી નાનીરાણ ગામ તરફથી અમે મા આશાપુરા ન્યૂઝને ઘણી ઘણી શુભેચ્છા પાઠવી છીએ. અને હમણાં પણ અમારા ગામનો ઇતિહાસ લીધો, ધોરમનાથજીનો ઇતિહાસ લીધો અને ખૂટતી કડીઓ વિશે અમને જે પૂછા માહિતી કરી ને એ અમે અમારી સમજ પ્રમાણે આપી ને એ લોકો આવ્યા એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી. ગાંધીધામ નગરપાલિકા વિસ્તારના મિલકત ધારકોના બાકી વેરાઓ ભરપાઈ કરવા સૂચન. તારીખ 1/4/2021 થી પાછલી બાકી રકમ પર 15% દર વ્યાજની રકમમાંથી મુક્તિ મેળવવા તારીખ 31/3/2021 સુધી ટેક્સની પાછલી બાકી રકમ ભરવા અપીલ કરવામાં આવે છે. જે બાકીદારોના છેલ્લા 3 વર્ષથી વધુ વર્ષના ટેક્સની રકમ બાકી હશે તેવા બાકીદારોના પાણી તેમજ ગટરના જોડાણો કાપવાની કાર્યવાહી કરવામાં આવશે. નગરપાલિકાના વેરા નિયમિત ભરી ટેક્સની રકમમાંથી 10% વળતરનો લાભ અચૂક મેળવો. નગરપાલિકાના વેરા સમયસર ભરી નગરપાલિકાના વિકાસ કામોમાં સહભાગી થવા અપીલ કરવામાં આવે છે. સૂચનાથી મુખ્ય અધિકારી ગાંધીધામ નગરપાલિકા. દર્શક મિત્રો, કચ્છિયટ ટીવી સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું દીપ્તિ દોશી. તો જોઈએ આજના કચ્છ ગુજરાતના સમાચાર. ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળની ઓફિસ બિલ્ડિંગનું કલેક્ટરના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળની ઓફિસ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત તારીખ 30/3/2021 રોજ સત્તામંડળના ચેરમેન અને કલેક્ટર પ્રવીણા ડીકે જેમના હસ્તે કરવામાં આવેલ છે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ મનીષ ગુરવાની, મુખ્ય કારોબારી અધિકારી ભાડા અને આસિસ્ટન્ટ કલેક્ટર ભુજની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સત્તામંડળની વણ વેચાયેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સની દુકાનોમાં ફેરફાર કરી આ ઇમારતમાં ₹1.11 કરોડના ખર્ચે ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળની કચેરીનું નિર્માણ કાર્ય કરવામાં આવશે. આ કચેરીની અંદાજિત 15,000 સ્ક્વેર ફૂટ ક્ષેત્રફળ ધરાવતી ઇમારતના બાંધકામમાં દિવ્યાંગો માટે સુવિધાઓનું આયોજન પણ રાખવામાં આવેલ છે. ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળના મુખ્ય કારોબારી અધિકારી મનીષ ગુરવાનીએ આ પ્રસંગે જણાવેલ કે ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળ દ્વારા જાહેર જનતાને વિશેષ લાભ મળી રહે તે હેતુથી રીડિંગ સેન્ટર માટેની ઇમારતના બાંધકામ માટેના એસ્ટિમેટની વહીવટી મંજૂરી અપાઈ ગયેલ છે, જેની રેન્ડરિંગ પ્રક્રિયા માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરાયેલ છે. જ્યારે વિવિધ લક્ષી સ્પોર્ટ સંકુલ માટેની ડિઝાઇન મંજૂરીની પ્રક્રિયા હાથ ધરાયેલ છે. આ પ્રસંગે જેએમ સોલંકી, કાર્યપાલક ઇજરેર માર્ગ અને મકાન વિભાગ ભુજ કચ્છ, એસએસ પઠાણ જુનિયર નગર નિયોજક બાડા ઉપરાંત ભુજ વિસ્તાર વિકાસ સત્તામંડળ કચેરી તથા માર્ગ અને મકાન વિભાગની કચેરીના કર્મચારીગણ ઉપસ્થિત રહેલ હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કોવિડ ગાઈડલાઈન મુજબ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન ચિરાગ ભટ્ટ, દીપેશ જોશી તથા સ્ટાફે સંભાળેલ હતો. ડીસા નગરપાલિકામાં વર્ષ 2021-22ના બજેટ અંગે બેઠક યોજાઈ. તાજેતરમાં ડીસા નગરપાલિકામાં 11 વોર્ડની ચૂંટણી યોજાઈ હતી, જેમાં 44 બેઠકોમાંથી 27 બેઠકો ભાજપે પ્રાપ્ત કરી પાલિકામાં ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખ ચાર્જ સંભાળ્યા બાદ મંગળવારે બજેટ મંજૂર કરવા માટે પાલિકામાં પ્રથમ બેઠક મળી હતી, જેમાં નવી બોડીએ આજે વર્ષ 2021-22નું નવું અંદાજપત્ર રજૂ કર્યું હતું. નવા અંદાજપત્ર માટે મળેલી બેઠકમાં વિપક્ષના હોબાળા વચ્ચે પણ સર્વાનુમતે પાલિકાનું બજેટ મંજૂર કરાયું હતું. ડીસા નગરપાલિકામાં મંગળવારે નવી બોડીની પ્રથમ બેઠક બજેટ માટે બોલાવવામાં આવી હતી.
નગરપાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ રાજુભાઈ ઠક્કરના અધ્યક્ષ સ્થાને યોજાયેલી આ બેઠકમાં આગામી વર્ષના અંદાજપત્ર માટે બોલાવવામાં આવી હતી. આ બેઠકની શરૂઆત ગત વર્ષની 17,18,20,000ની ઉઘડતી સિલક સાથે કરવામાં આવી હતી અને આગામી વર્ષ 2021-22 માટે 207,85,12,000ના ખર્ચની જોગવાઈ કરવામાં આવી હતી, જ્યારે 194,59,00,000ની આવક દર્શાવવામાં આવી હતી. આજે સભાની કાર્યવાહી શરૂઆત થતાની સાથે જ અપક્ષ અને વિપક્ષ દ્વારા સ્થાનિક ધારાસભ્યની અંદાજપત્રની બેઠકની હાજરીને લઈ હોબાળા મચાવ્યા હતા, જેથી થોડા સમય માટે નગરપાલિકામાં ગરમાગરમીનો માહોલ સર્જાઈ ગયો હતો. આ બેઠકમાં ચીફ ઓફિસર ઉપેન્દ્ર ગઢવી, ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ઉપપ્રમુખ સવિતાબેન હરિયાળી, પાલિકાના સદસ્ય ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા. પણ આજનું બોર્ડ એ વિકાસલક્ષી બજેટ હતું, બજેટ બોર્ડ હતું, જેની અંદર અમે વિશેષ આમંત્રિત, અમે અમારું વિશેષ આમંત્રણ આપી આપણા સરકારના પ્રતિનિધિ, આપણા જુજારુ ધારાસભ્ય ફાયર બ્રાન્ડ, જેઓ સતત વિકાસ માટે, પ્રજાના સુખાકારી માટે સતત પ્રજાના કાર્યો કરતા હોય છે, અને આજે જે બજેટ રજૂ કર્યું એથી વિશેષ આપણા સરકારમાંથી જેટલી બને એટલી પ્રજાની સુખાકારી માટે ગ્રાન્ટો મળે, એમનો સહકાર મળે, એના માટે અમે આજે વિશેષ આમંત્રિત કર્યા હતા અમારા ધારાસભ્યશ્રીને. બીજું મિત્રો, જે આ બજેટ બોર્ડ હતો એ સંપૂર્ણ વિકાસલક્ષી બજેટ હતું. આગામી દિવસોમાં ડીસાની પ્રજાની સુખાકારી માટે રોડ, રસ્તા, પાણીના ટાંકા, સંપ, સોલાર પ્રોજેક્ટ અને આપણે વર્ષોથી ડીસા નગરપાલિકા સંચાલિત રિક્રિએશન ક્લબ ચાલે છે, જેની અંદર સ્પોર્ટ એકેડેમી અને સ્પોર્ટ્સ એક્ટિવિટી ચાલતી હોય છે, તો ત્યાં સ્પોર્ટ્સ માટે અને વિશેષ આપણા યુવાનોને આરોગ્ય માટે હેલ્થ મળી રહે, સારી એક્સરસાઇઝ મળી રહે, એના માટે આપણે ત્યાં એક જીમ પણ ઊભું કરવાનું આયોજન કર્યું છે, જેના માટે આજે અંદાજિત 15,00,000 રૂપિયાનું બજેટમાં આપણે અધ્યક્ષસ્થાનેથી જોગવાઈ કરી છે. ભારતીય જનતા પાર્ટીની જે ખૂબલે ખૂબલા મત આપી, 27 સીટો આપી છે, એ બદલ હું સમસ્ત નગરનો, ભારતીય જનતા પાર્ટીના વતી અને ડીસા નગરપાલિકાના અમારા સૌ સદસ્યો વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ડીસાની અંદર એક વિકાસલક્ષી ડીસા બને અને આરોગ્યની દ્રષ્ટિ હોય, રોડ રસ્તાની વાત હોય, પાણીની સુખાકારી હોય અને સ્વચ્છતાની વાત હોય, અને એથી વિશેષ ડીસા એક ગુજરાતનું રોડ મોડલ નગરપાલિકા બને, અને એના માટે આજે અમે આ વિકાસલક્ષી બજેટ રજૂ કર્યું હતું. વિકાસની જ્યારે વાત હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડી છે, અને એથી વિશેષ પોતે મેં પહેલાં કીધું, ધારાસભ્યશ્રી હંમેશા વિકાસલક્ષી કામ કર્યા છે. તમે જોયા હશે, ડીસા તાલુકો હોય કે ડીસા નગર હોય, સતત રોડ, રસ્તા અને સરકારમાંથી જેટલી બને એટલી પ્રજા માટે ગ્રાન્ટો, જેમ કે મેં પહેલાં કીધું સોલાર પ્રોજેક્ટ, એથી વિશેષ કહું કે અગાઉ પણ આ જે બગીચો સરકારી જગ્યામાં બનેલી છે એના અંદર સરકારમાં એમને રજૂઆત કરેલી છે. આજે પણ અમે ધારાસભ્યને વિશેષ અમે વિનંતી કરી છે કે તાત્કાલિક એનો ફોલોઅપ લઈ અને આ બગીચો પ્રજા માટે ખુલ્લો મુકાય, એ પણ આજે એમને અમે વાત કરી છે. કાણોદર ગામના 6 વર્ષના બાળકે પોતાના જન્મદિવસે પક્ષી માટે પાણીના કુંડા આપી જન્મદિવસની અનોખી ઉજવણી કરી. પાલનપુર તાલુકાના કાણોદર ગામના હર્ષિતસિંહ પોતાના જન્મદિવસ નિમિત્તે કાણોદર ગામની 3 સરકારી શાળાઓમાં ઉનાળાની ગરમીમાં પક્ષીઓને પાણી માટે પાણીના કુંડા આપી અનોખો પક્ષી પ્રેમ દાખવ્યો હતો. તેમના પિતા સેવાભાવી વકીલ પ્રકાશભાઈ અને માતા જયાબેન ધારવાની, જેમની પ્રેરણાથી જન્મદિવસને સેવાદિન તરીકે ઉજવી પક્ષી બચાવનો સંદેશ પાઠવ્યો હતો. આ પ્રસંગે કાણોદર ગામની શાળા નંબર 3ના આચાર્ય ભીમિનીબેન ગજ્જર, શાળા નંબર 2ના આચાર્ય યાસીનભાઈ સેલિયા તથા શાળા નંબર 1ના આચાર્ય નરેન્દ્રભાઈ જોશી, હુસેનભાઈ તથા તમામ શાળા પરિવારે અભિનંદન આપી આ સેવા કાર્યને બિરદાવ્યું હતું. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા. આજ મારો બર્થડે છે. અચ્છા. પાણીના કુંડા ચકલીઓ માટે લાયા. ખેડૂતે સ્વનિર્ભર બનવા ખેત તલાવડી બનાવવાનું શરૂ કર્યું. છેલ્લા કેટલાક વર્ષોથી પાણીના તળ ઊંડા જતા ખેડૂતોને લાચાર બની સરકાર પાસે વારંવાર પાણીની માંગ કરવાનો વારો આવે છે, પરંતુ તેવા જ સમયે સરકાર દ્વારા પાણી પૂરું ન પડાતા છેવટે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવતો હોય છે.
ત્યારે બનાસકાંઠા જિલ્લાના શેરપુરા ગામના ખેડૂતે સરકાર પાસે લાચાર બનીને સહાય માંગવાને બદલે સ્વનિર્ભર બનવાનો નિર્ધાર કરી ચોમાસામાં વેડફાતા પાણીનો સંગ્રહ કરવા પોતાના 10.5 વીઘા ખેતરમાંથી 2.5 વીઘા જમીનમાં ખેત તલાવડી બનાવવાનું શરૂ કર્યું છે. ખેડૂત 2.5 વીઘા જમીનમાં 100x100 અને 27 ફૂટ ઊંડી ખેત તલાવડી બનાવી રહ્યો છે, જેથી ખેડૂતનું માનવું છે કે તે આ ખેત તલાવડીમાં બચેલા પાણી દ્વારા પોતાના 10 વીઘા ખેતરમાં 40 વખત એટલે કે 4 સિઝન માટે પાણી આપી શકશે. આ નરેન્દ્ર મોદી સાહેબે જે જાહેરાત કરી હતી કે આપણે આત્મનિર્ભર બનીએ, બીજા ઉપર આધાર ન રાખીએ, એ અંતર્ગત મારા ખેતરમાં ઘણું બધું પાણી વહી જતું હતું, એના કારણે ખેતનું ધોવાણ પણ થતું હતું. તો ખેતરનું ધોવાણ પણ અટકે છે અને સાથે સાથે આ ખેત તલાવડીમાં પાણી ભેગું થશે તો ખેતરનું પિયત પણ થશે. એના દ્વારા મેન મારા જે ગુરુ કહેવાય તો આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ. આ ખેત તલાવડી 25-1 દિવસમાં બનશે અને આર્યા જે 2.5 વીઘો જમીન છે, 100x100 ચોરસ ફૂટ અને 27 ફૂટ ઊંડી, અને તેનાથી 10 વીઘા જમીનને 40 વાર પિયત કરી શકાશે. મહત્વની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લામાં આવેલા મુખ્ય 3 ડેમોમાં પણ પાણીની અછત સર્જાતા ડેમમાંથી ખેડૂતોને સિંચાઈ માટે અપાતું પાણી બંધ કરી દેવાતા ખેડૂતોને ઉનાળુ સિઝન લેવી કપરી બનશે અને ખેડૂતોના પડતા ઉપર પાટા જેવી સ્થિતિ સર્જાઈ છે, જેને લઈ ઠેર ઠેર ખેડૂતો સરકાર પાસે પાણીની માંગ કરી રહ્યા છે. પરંતુ તેવામાં પોતાના ખેતરમાં જ સ્વખર્ચે ખેત તલાવડી બનાવવી સ્વનિર્ભર બનનાર અણદાભાઈ સમગ્ર જિલ્લામાં ચર્ચાસ્પદ બની ગયા છે અને અણદાભાઈના ખેતરમાં પોતાના ગામ સહિત આસપાસના ગામના લોકો અણદાભાઈના ખેતરની મુલાકાત લઈ ખેત તલાવડી જોવા ઉમટી રહ્યા છે. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા. ભુજમાં શ્રી મોમાઈ જૈન મહિલા ગૃહ ઉદ્યોગની મુલાકાત લેવા અનુરોધ કરાયો છે. ભુજ શહેરના સુહાગ રિંગ રોડ પર શ્રી મોમાએ જૈન મહિલા ગૃહ ઉદ્યોગ ખાતે ભુજ પરના 27 પ્રકારના અથાણા, બિદડાના 72 પ્રકારના ખાખરા, મુંબઈના 27 પ્રકારના મુખવાશ તેમજ જમ્બો નોટબુક 45 પ્રકારની ઉપલબ્ધ છે. અહીં ઘઉં સોજીની પાણીપુરી મળી રહેશે તેવું રુદ્ર શાહે જણાવેલ હતું. કેમેરામેન રાહુલ ગંડેર સાથે સ્ટોરી બાય હિતેશ જોશી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, ભુજ. નમસ્કાર દર્શક મિત્રો, મા આશાપુરા ન્યૂઝ અને કચ્છી ટીવી સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મા આશાપુરાની ન્યૂઝ ટીમે મોમાઈ જૈન ગૃહ ઉદ્યોગ ભુજનો પ્રખ્યાત છે ત્યારે આપણે મળશું તેમના સ્ટોરના માલિક મનોજભાઈ. તો મનોજભાઈ, તમારા સ્ટોર વિશે થોડું જણાવજો અને શું શું ભુજની સ્વાદપ્રિય જનતાને શું શું આપ આપો છો તે આપ જણાવો. અમે ભુજની જે સ્વાદપ્રિય જનતાને ભુજપુરના અથાણા, 27 પ્રકારના અથાણા અને ભાવનગરના 36 પ્રકારના શરબત અને 21 પ્રકારના મુંબઈના મુખવાસ અને સ્પેશિયલ અમારી અત્યારે જે ચાલી રહ્યું છે કોરોનાની મહામારીને ધ્યાનમાં લઈને અમે લોકો સ્પેશિયલ અમે જૈન પાણીપુરી બનાવીએ છીએ. એની અમે પૂરી સૂકી પૂરી જે છે એ અમે સૂકી પૂરી જૈન પાણીપુરીની બનાવીએ છીએ અને એ અમે અત્યારે અમારું જે છે એ અમે અત્યારે પાણીપુરી ઉપર અમારું લક્ષ્ય વધારે છે. અમારો અત્યારે એટ પ્રેઝન્ટ અમારે 4 વર્ષથી વ્યવસાય અમારો છે, રનિંગ ચાલી રહ્યો છે. મનોજભાઈ, આપ એ પણ જણાવો કે આપનો નોટબુકનો પણ વ્યવસાય છે તો એના વિશે પણ જણાવો. અમારો નોટબુકનો વ્યવસાય છે અને અમારા આગળ 45 પ્રકારની નોટબુકો છે અને અમે એક સારી એવી આ લોકડાઉનની મહામારીના હિસાબે સારી એવી સ્કીમ રાખી છે. અમે 12 નંગ ઉપર 6 નંગ અમે ફ્રી આપી છે એટલે ગ્રાહકને અમે ડાયરેક્ટ 33-40% જેવું ડિસ્કાઉન્ટ મળી જાય છે અને એને જોઈએ એવી બધી વેરાયટી અમે લોકો રાખીએ છીએ. લગભગ અમારા આગળ 45 પ્રકારની વેરાયટી છે અને મારા ત્યાં લગભગ કચ્છના બધા ગામડાના લોકો આવે છે અને નોટબુક સારી એવી અમારી સેલ થાય છે. મારું નામ સુનિલ ખોકાવત છે ને હું ગાંધીધામથી આવ્યો છું. એટલે આ પાણીપુરી લેવા માટે જ આવ્યો છું. એટલે આ ઘણા પહેલાં આપણે મનોજભાઈ જે પેપરમાં આપ્યો હતો એના લીધે મને ખબર પડી કે પાણીપુરી વેચાય છે, એના માટે આવ્યો હતો લેવા માટે. સારું છે, ક્વોલિટી સારી છે, પેકિંગ મટીરિયલ સારું છે ને પ્રોડક્ટ પણ સારું છે ને પાછો રિપીટ લેવા આવ્યો છું, પહેલાં પણ આવી ચૂક્યો છું. અથાણું લીધું છે, આપણે સિરપ શરબત લીધું છે અને પાણીપુરીના પેકેટ લીધા છે. મિત્રો, અત્યારે આપણી પાસે પાણીપુરીનું સેમ્પલ છે, પૂરીનું, જે મોમાઈ જૈન ગૃહ ઉદ્યોગ દ્વારા બનાવવામાં આવે છે અને શુદ્ધ ઘરે મહિલાઓ દ્વારા બનાવવામાં આવે છે. તો આપણે એકવાર જરૂર આ સ્વાદ ચાખીશું અને મોમાઈ જૈન ઉદ્યોગની મુલાકાત લેશું. અને પછી જે આપણી પાસે અથાણું,
જે અથાણું આપણે સ્વાદપ્રિય જનતા ભોજન કરતી વખતે ખાતી જ હોય છે ત્યારે પણ અથાણાની પણ એક જરૂર ચાખજો. અને પછી આવે છે નોટબુક. નોટબુક મિત્રો આપણે જીવનમાં બહુ ખૂબ જ ઉપયોગી છે. નાનપણથી કરી અને આપણે મોટા થઈએ ત્યારે પણ આપણે ઘરે પણ કાંઈ ને કાંઈ હિસાબ કે આ કે તે લખતા હોઈએ છીએ ત્યારે આપણા છોકરાઓ બાળકો માટે બહેનો માટે જરૂરથી નોટબુક લ્યો. અને 12 નંગ સાથે 6 નંગ ફ્રી છે તો જરૂર આપણે એકવાર મોમાઈ જૈન ગૃહ ઉદ્યોગની મુલાકાત લ્યો અને એકવાર તો તમે સ્વાદપ્રિય જનતા ભુજની સ્વાદપ્રિય જનતાને વિનંતી છે કે એકવાર આપ જરૂર મોમાઈ જૈન ગૃહ ઉદ્યોગની મુલાકાત લ્યો. ત્યારે રાહુલ ગંડેર સાથે હિતેશ જોશી, મહાસાબરા ન્યૂઝ, ભુજ, કચ્છ. જૈન ગૃહ ઉદ્યોગ અહીં આપને મળી રહેશે 72 પ્રકારના બિદડાના ખાખરા, 27 પ્રકારના ભુજપુરના અથાણા, 36 પ્રકારના સરબત, 54 પ્રકારના મુખવાસ, 45 પ્રકારની જમ્બો બુક્સ. કોરોના વાયરસની મહામારી વચ્ચે સરકારશ્રીના તમામ નિયમોના પાલન સાથે વિવિધ વસ્તુઓ અહીંથી મળી રહેશે. ડબલ ધમાકા ઓફર, 12 નંગ નોટબુક્સ સાથે 8 નંગ ફ્રી, 12 નંગ જમ્બો બુક્સ સાથે 6 નંગ ફ્રી, રૂપિયા 2000ની ખરીદી ઉપર આકર્ષક ભેટ, MRP પર અંદાજે 40% જેટલો ફાયદો મેળવો. શ્રી મોમાઈ જૈન ગૃહ ઉદ્યોગ સંગાથે 72 પેજથી 500 પેજ સુધીની બુક રૂપિયા 220 થી રૂપિયા 1920 સુધીમાં મળી રહેશે. સ્થળ સુહાગ રિંગ રોડ, ફરસાણી દુનિયાની સામે, ભુજ, કચ્છ. કચ્છી ભાનુશાલી દેશ મહાજનની જનરલ સભા નલિયા ભાનુશાલી બોર્ડિંગમાં યોજાઈ. કચ્છી ભાનુશાલી દેશ મહાજનની જનરલ સભા પ્રવીણ ચંદ્ર મંગે પ્રમુખની અધ્યક્ષ સ્થાને ભાનુશાલી બોર્ડિંગ મધ્યે 80 ગામોમાંથી ભાનુશાલી મહાજન મંડળોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈના મહાનુભાવે અને દેશ દેશાવરમાંથી જ્ઞાતિ ગંગાને સમર્પિત વડીલ બંધુ યુવા વર્ગ સામાજિક સેવા અર્થે હાજર રહી માં હિંગલાજ મંદિરે દર્શન કર્યા હતા. ભાનુશાલી સમાજ જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં જનરલ સભામાં એકત્રિત થયા હતા, જ્યાં ઐતિહાસિક સંગઠન ભાવનાના દર્શન થયા હતા. બાપા ઓધવરામ મહારાજની આરતી તેમજ દીપ પ્રાગટ્ય સૌ મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યા હતા. છેલ્લા 24 વર્ષથી પ્રમુખ પદે બિરાજમાન સેવા ભેખધારી પ્રવીણ ચંદ્ર ભાનુશાલીની સામાજિક કાર્યમાં નેતૃત્વ થકી આજીવન પ્રમુખ કચ્છી ભાનુશાલી દેશ મહાજન તરીકે નિયુક્તિ નિર્ણય મહાજન અગ્રણીઓએ શંભુભાઈ નંદા, આશારિયા મંગે, પરેશભાઈ તેમજ કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈના આગેવાનો રણછોડભાઈ નંદા અને શંકરલાલ મંગે સાથે મંચસ્થ ઉપસ્થિત સામાજિક કાર્યકરો અને સર્વે ભાનુશાલી મહાજન મંડળ સંસ્થાના પ્રતિનિધિઓ તાળીઓના ગડગડાટ સાથે ઓધવરામની જય જયકાર સાથે વધાવી લીધા હતા. કચ્છી ભાનુશાલી દેશ મહાજનના નવનિયુક્ત પ્રમુખ તરીકે દામજી મંગલદાસ એન્કરવાલા, હાલે ગાંધીધામની જાહેરાત દેશ મહાજનના પ્રમુખ પ્રવીણ ચંદ્ર ભાનુશાલીએ કરી હતી, જેને મહાજન અગ્રણીઓ શંભુભાઈ નંદા, આચાર્યભાઈ મંગે, પરેશ ભાનુશાલીએ અનુમોદન આપી સર્વજ્ઞાતિજનોએ ઊભા થઈને મા હિંગલાજના જયઘોષ સાથે વધાવવામાં આવ્યા હતા. આ જનરલ સભામાં તુલસીભાઈ દામાએ જખૌમાં આગામી રામનવમી ઉત્સવ ઉજવણી અંગે આમંત્રિત કરી સરકારશ્રીની કોરોનાની ગાઈડલાઈન મુજબ ઉજવવા અંગે ઓધવ ભક્તોને આમંત્રિત કર્યા હતા અને નવી કારોબારીની રચના અને કાર્યો અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા. નવનિયુક્ત પ્રમુખ દામજીભાઈ ભાનુશાલીનું સેવા સમાજ ટ્રસ્ટ અને દેશ મહાજન અગ્રણીઓએ સાફો પહેરાવી સાલ મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. તેમજ આજીવન પ્રમુખ પ્રવીણભાઈને કચ્છી પાગ અને સાલ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે રણછોડભાઈ નંદા, શંભુભાઈ નંદા, લખમસિંહ ભદ્રા, તુલસીભાઈ દામા, આચાર્યભાઈ મંગે, મહેશ નારાયણજી, કાંતિ પટેલ, નાનજીભાઈ જંગડિયાવાળા વગેરે જ્ઞાતિહિત અને સમાજ ઉત્થાનના સત્કાર્યો અંગે પોતાનું ઉદ્બોધન કર્યું હતું. નવનિયુક્ત પ્રમુખ દામજીભાઈએ પોતાના વક્તવ્યમાં સમાજના નાનામાં નાના માણસના સ્વાસ્થ્ય, આરોગ્ય તેમજ શિક્ષણની ચિંતા કરી હતી. એક સેવક તરીકે કામ કરવાની ઈચ્છા પ્રગટ કરી હતી. સમાજના પ્રમુખની તાજગી તેમજ ગરિમા જાળવવાનો કોલ આપ્યો હતો.
અને શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના ફંડ માટે આહવાન કરાતા માત્ર 15 મિનિટમાં જ જ્ઞાતિના દાતાશ્રીઓ અને મહાજનશ્રીઓએ દાનનો ધોધ વહેવડાવી માતબર રકમનો ફંડ એકત્રિત થઈ ગયો હતો, જે સમાજના ઉત્કર્ષ અને વિકાસના કાર્યોમાં વાપરવામાં આવશે. આ જનરલ સભાના મહાપ્રસાદના યજમાન તરીકે ગાંધીધામના સ્વર્ગસ્થ કરશનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવારના પુત્ર વસંતભાઈ રહ્યા હતા. મેડિકલ સુવિધા માટે રાજકોટથી પધારેલ ભાવેશ નંદાએ ભાનુશાલી સમાજનો સંપર્ક કરી જ્ઞાતિની સેવા કરવાની તક આપવા બદલ આહવાન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માધવભાઈ અને અરવિંદ દામાએ કર્યું હતું. વ્યવસ્થામાં નેરસિંહભાઈ જાની, પ્રવીણભાઈ માસ્તર, દિનેશ ચાંદ્રા, પ્રવીણ ચાંદ્રા, બુધિયા ભદ્રા, ખેતસિંહ ગજરા, રામજી ગજરા, વિનોદ દામા, જગદીશ મંગે, દામજી દામા વગેરે જ્ઞાતિજનોએ વ્યવસ્થા સંભાળી હતી. સમગ્ર મહાજનના આગેવાનશ્રીઓનું શંભુભાઈ નંદાએ પ્રમુખ શ્રી ભુજ મહાજન અને ઉપપ્રમુખ અને કચ્છી ભાનુશાલી દેશ મહાજનને આભાર પ્રગટ કરી જનરલ સભા પૂર્ણ કરી હતી. સ્ટોરીબાય રમેશ ભાનુશાલી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, અબડાસા. ગુજરાત હોય ક્યાં પણ દેશ મહાજન એટલે અમારી ક્યાં પણ વિશ્વમાં દેશ મહાજન એક જ સંસ્થા છે અને માતૃ સંસ્થા પણ એક જ સંસ્થા છે, કચ્છી ભાનુશાલી સેવા સમાજ. જે કાર્ય કરે છે માતૃવંદના, જીવનજ્યોત અને માવજત અને શિક્ષણ ક્ષેત્રે, અહીંયા પહેલાં માંડવીમાં બોર્ડિંગ હતી, નલિયામાં બોર્ડિંગ. રામનવમી મહોત્સવ, ઓજોરામ જન્મ મહોત્સવ અને રામ જન્મ મહોત્સવ દર વર્ષે જખૌમાં ઉજવાય છે. ગાંધીધામથી કરી સમસ્ત કચ્છ નહીં પણ સમસ્ત ભારતમાં વસતા દરેક ઓધોપ્રેમીઓ, રામપ્રેમીઓ અહીંયા પધારે છે, ભવ્ય રેલીઓ યોજાય છે. પણ આ કોરોનાના કાળના હિસાબે આ ઉત્સવમાં હમણાં આપણે ગવર્મેન્ટના ગાઈડલાઇનના પ્રમાણે ઉત્સવ ઉજવશું. ગવર્મેન્ટનો ગાઈડલાઇન્સ જે હશે એના પ્રમાણે ઉજવશું. ત્યાં જે પધારશે એટલે 20/4/8 સંધ્યાપાઠ અને 21/4 રામનવમી ઉત્સવ છે. 20 અને 21 બે દિવસ જે પધારશે એમને ભોજનનો અને મહાપ્રસાદનો વ્યવસ્થા આપણે કરશું. એના સિવાય જે ગવર્મેન્ટનો ગાઈડલાઇન હશે એના પ્રમાણે આ રામનવમી ઉત્સવ ઉજવાશે. જય ઓધોરામ, જય વાલરામ, સદગુરુ ભગવાન. કચ્છી ભાનુશાલી દેશ મહાજન દ્વારા નવી કારોબારીની રચના નિમિત્તે અમે સૌ પ્રવીણચંદ્ર બાબુભાઈ મંગે, અમારા સેવા સમાજના ઉપપ્રમુખ અને મારા મિત્ર એવા રણછોડભાઈ નંદા, ભુજ ભાનુશાલી મહાજનના પ્રમુખ એવા શંભુભાઈ નંદા, એમની સૌની આગેવાનીમાં અત્યારે મારી જે દેશ મહાજનના પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે. અમારું દેશ મહાજન એ વર્ષોથી ભાનુશાલી સમાજના નાના માણસની સેવા માટે તત્પર હોય છે. મને યાદ છે ત્યાં સુધી અમારા હિરજી જેઠાભાઈ રતલા, ત્યારથી અમારા પ્રમુખો, એના પછી એનાથી પહેલાં પણ પ્રવીણભાઈના ફાધર એવા બાબુભાઈ, એમણે પણ તાત માટે ખૂબ સેવા કરી છે. આજે સર્વસંમતિથી જ્યારે મારી નિમણૂક કરવામાં આવી છે ત્યારે હું સમાજને 100% ખાતરી આપું છું કે આજે મને તમે તાજ પહેરાવ્યો છે એ તાજને વફાદાર રહી અને ભાનુશાલી જ્ઞાતિના તમામ લોકોની, એમાં નાનો માણસ કોઈ પણ વર્ગ વિગ્રહ વગર, કોઈ પણ ગામના ભેદભાવ વગર, હું જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમારી આખી જે ટીમ બનશે એ ટીમ દ્વારા ભાનુશાલી સમાજનું સબળ નેતૃત્વ કરી અને કોઈ પણ ભાનુશાલીની જરૂરતમંદ, પછી કે પછી એ સારી શૈક્ષણિક હોય, આર્થિક હોય, મેડિકલ હોય, કોઈ પણ સેવાની જરૂર પડશે તો અમે તન મન અને ધનથી એ સર્વેની સેવા કરવા માટે તત્પર છીએ. જય ઓધોરામ, જય વાલરામ. આજે દેશ મહાજન જ્યારે આજે નવી કારોબારી અને પ્રમુખ બનાવવાની વાત હતી એના માટે અમે ભેગી કરી હતી. આખી સમાજના ગામો ગામના માણસો આવ્યા હતા. એમાં એવું નક્કી કરવામાં આવ્યો કે મને આજીવન પ્રમુખ બનાવવાની વાત આવી. મેં પહેલાં એમાં વિવાદ કર્યો કે નહીં, મારે આજીવન નથી થવું, હું સમાજનો છું, સમાજ સાથે છું. છતાં પણ આવા અનેક માણસોના દબાણને કારણે કે મારા માન ખાતર મને આજીવન પ્રમુખ બનાવવામાં આવ્યો. દામજીભાઈની રજૂઆત પણ મેં જ કરી છે કે હવે પછી દામજી ગાંધીધામવાળા પ્રમુખ બનશે
અને બધા લોકો મારે હું બોલું છું ને માનથી સ્વીકારી લો. એ લોકોએ અમારા જે જેટલા હતા એ બધાએ સ્વીકારી લીધી અને આજથી દામજીભાઈ પ્રમુખ છે. હમણાં એનું કહેવાનું એવું થાય છે મારું કે આજને આજ કમિટી ન બનાવો અને જૂની કમિટી છે એને ચાલુ રાખો અને જખોમાં નક્કી થયું છે એ પ્રમાણે ત્યાં આપણે ગોઠવી લેશું. એટલે બધી જ્ઞાતિવાળા ભાઈઓનું મારે ખૂબ ખૂબ અભિનંદન ધન્યવાદ આપું છું કે બધાએ મારી વાતને સ્વીકારી લીધા પછી કે આજે આ બહુ સુખ શાંતિથી પચી ગયો અને સેવા સમાજ મુંબઈથી પણ જે આવ્યા એ લોકોનો હું આભાર માનું છું. સ્થાનિક ગામો ગામના માણસો આવે છે ક્યાં ભૂલ ક્યાં ગાંધામ દરેક ઠેકાણે અને દેશ માધ્યમમાં ભંડોળ નહોતો તો માણસો પાસેથી અમારે લોનો લેવા પડતી. હા એમાં એવું હતું કે ઘણી વખત ઘણી વખત એવું હતું કે હવે આ વહીવટમાં કોરોના કાળમાં માણસોને જે તકલીફ હતી કે છોકરા અહીંયા બેસી ગયા પછી વાવેતર કેમ કરવું. અમારા દેશમાં જન્મમાં એવા સક્રિય માણસોએ એમાં સાથ સહકાર આપ્યો અને વગર વ્યાજે અમે એ લોકોને લોન આપી છે. 15,000 લાખ એટલે લગભગ 150ની આસપાસ માણસોને લોન આપવામાં આવી છે. દેશમાં જેની પ્રવૃત્તિઓ ઘણી છે ગામો ગામમાં જે પણ કાંઈને ફોન કરે તો ત્યાં પહોંચી જવાનું થાય અને બધાને સાથ સહકારથી આ વ્યવસ્થા દેશમાં જેની કચ્છમાં હાલે છે. બસ એટલો જ મારે કહેવાનું હતું. હાર્દિક અભિનંદન પ્રવીણ ચંદ્ર બાબુભાઈ મંગે આજીવન પ્રમુખ શ્રી દામજીભાઈ મંગલદાસ જયસર પ્રમુખ શ્રી શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન ભાનુશાલી સમાજની પ્રથમ સંગઠનની સંસ્થા એવી શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની તારીખ 28/3/2021 રોજ કારોબારીની રચના બાબતે મળેલી મીટિંગમાં પ્રમુખ રહેલા પ્રવીણ ચંદ્ર બાબુભાઈ મંગેને આજીવન પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી અને તેમના હસ્તે ગાંધીધામ ભાનુશાલી મહાજન સરોવરના પ્રમુખ એવા દામજી મંગલદાસ જોઈસર ગામ ઐડા હાલે ગાંધીધામ વાળાને પ્રમુખની પાઘડી પહેરાવી અને પ્રમુખ તરીકે વરણી કરવામાં આવતા આ પ્રસંગે શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન માટે અંદાજિત 31 લાખનું ફંડ પણ એકત્રિત થયું હતું તે બદલ ઉપસ્થિત સૌ નામી અનામી મહાજન મંડળો તથા દાતાશ્રીઓ આગેવાનો તથા શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનને ખૂબ ખૂબ અભિનંદન. શુભેચ્છક શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ હરિભાઈ શંકરલાલ કટારમલ પ્રમુખ શ્રી આસારિયા લાલજી મંગે પ્રમુખ શ્રી કચ્છ એકમ. રાજકોટમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાઈ હતી. રાજકોટ ખાતેના કાલાવાડ માર્ગ પર રાત્રિના 10 થી 6 વાગે કર્ફ્યુ યથાવત છે. પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાય છે. કોરોનાની મહામારીમાં લોકો તકેદારી રાખે તેવી અપીલ કરાઈ છે. સ્ટોરીબાય જગદેવસિંહ જાડેજા માં આશાપુરા ન્યૂઝ ચેનલ રાજકોટ. ભુજ છતરડી તળાવમાં પાણી ઓછું થઈ જતાં હજારો માછલીઓને હમીરસર તળાવમાં છોડવામાં આવી છે. ભુજ શહેરમાં ઉમેદનગર જતાં માર્ગે આવેલ છતરડીના તળાવમાં પાણી ઓછું થઈ જતાં માછલીઓ મોતને ભેટે તેવી સ્થિતિ સર્જાઈ છે. હજારો માછલીઓનું મૃત્યુ થાય તો રોગચાળો ફેલાય તેવી દહેશત પણ છે. જો કે નગરપાલિકાના પ્રમુખ ઘનશ્યામ ઠક્કરને આ વાતની જાણ થતાં તાત્કાલિક પગલાં લઈ માછલીઓને બચાવવામાં આવી છે. ફાયર બ્રિગેડ દ્વારા અહીં પાણી ભરવામાં આવ્યું છે તેમજ નગરપાલિકાની સેનિટેશન શાખા દ્વારા માછલીઓને હમીરસર તળાવમાં સ્થળાંતરિત કરવામાં આવી છે. મેયર ઘનશ્યામ ઠક્કરે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં 1,000 થી 15,000 માછલીઓને હમીરસર તળાવમાં સ્થળાંતરિત કરવામાં આવી છે. હજી પણ આ કામગીરી ચાલુ રહેશે. શહેરમાં ક્યાંય પણ માછલીઓ જોવા મળે તો નગરપાલિકાને જાણ કરવા અનુરોધ કરાયો છે. ભુજની જનતા એકદમ જાગૃત છે. મારી પાસે કાલે એક અરજદાર આવ્યા ને એણે મને કીધું કે માછલીઓ આ રીતે તડફે છે અને મરે છે. એટલે તાત્કાલિક એક્શનમાં આવી પહેલે તો ફાયર શાખાને સૂચના દીધી કે ખાબોચિયાની અંદર ફાયરથી પાણી નાખે. પાણી નખાવ્યા બાદ સેનિટેશનને સૂચના દીધી કે માછલીઓને શિફ્ટિંગ કરે. એ કાલની કાર્યવાહીમાં મોટા પ્રમાણમાં માછલીઓ અમે શિફ્ટિંગ કરી છે. આજે પણ અત્યારે એ કામગીરી ચાલુ છે અને આવનારા 1-2 દિવસની અંદર જેટલા નાના નાના ખાબોચિયાઓ છે એની અંદર જે માછલીઓ છે એને અમીસત્રાઓમાં અમે શિફ્ટિંગ કરશું. 1,000 થી 1,500 માછલીઓ મૂકી હશે. હજી 1,000 થી 1,500 માછલીઓ ત્યાંથી ઉપાડવાની હશે અને અમીસરમાં શિફ્ટ કરવી પડશે.
આપના માધ્યમ દ્વારા ભુજની જનતાને નમ્ર અપીલ કરું છું. હું પોતે નગરપાલિકામાં 11 થી 2 સુધી હોઉં છું. મારા મોબાઈલ નંબર બધા પાસે છે. આવી કોઈ પણ ઘટના ભુજની અંદર બને તો અમને જાણ કરજો, અમે તાત્કાલિક એક્શનમાં આવી અને એનું નિવારણ લાવશું. તો જોઈએ હવે ક્રાઇમ ફાઇલ. પવનચક્કીના પાપે રાષ્ટ્રીય પક્ષી મોરનું મોત થતાં જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ છે. માંડવી તાલુકાના કોટડી મહાદેવપુરીમાં જીઈ ઇન્ડિયા કંપનીના વીજલાઇનમાં શોર્ટ સર્કિટના કારણે રાષ્ટ્રીય પક્ષી મોરનું આશાપુરા મંદિરની બાજુમાં મૃત્યુ થયું હતું. વહીવટીતંત્ર પાસે રાષ્ટ્રીય પક્ષી મોરના રહેઠાણને અનામત જાહેર કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. સતત પવનચક્કીઓ અને વીજલાઇનોના કારણે અનેક વખત મોરના મોત થતા રહ્યા છે, તેમ છતાં વહીવટીતંત્ર અને વન વિભાગ દ્વારા પગલાં લેવામાં આવતા નથી. તંત્રએ સર્વે કરી આવી જગ્યાઓને અનામત જાહેર કરવી જોઈએ અને અગાઉ પણ રાષ્ટ્રીય પક્ષી મોરોના મોત થયા છે ત્યારે કોઈના પેટનું પાણી પણ હાલતું નથી, તે આપણી સૌની મોટી કમનસીબી છે. કંપનીઓ સાથે તંત્રની મિલીભગત હોય એવું લાગી રહ્યું છે. કોટડી મહાદેવપુરીના જાગૃત નાગરિકો દ્વારા વન વિભાગમાં જાણ કરવામાં આવી હતી ત્યારે ફોરેસ્ટની ટીમ પંચનામું કર્યું હતું અને મૃત્યુ પામનાર મોરને પીએમ માટે લઈ ગયા હતા. જિલ્લા વહીવટી તંત્રને નમ્ર વિનંતી છે કે આ અંગે તાત્કાલિક અસરથી વીજલાઇન હટાવવામાં આવે અને જીઈ ઇન્ડિયા કંપનીના વિરોધમાં ફોજદારી ફરિયાદ નોંધાવવામાં આવે તેવી ગ્રામજનોની સરકાર પાસે માંગ છે, એમ ગામના જાગૃત નાગરિક અસગર આઈ માંજોઠીએ જણાવ્યું હતું. સ્ટોરી બાય પરેશ જોશી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, માંડવી. ભાડિયાના ચકચારી હત્યા કેસમાં 3ને જન્મટીપ, લાશના ટુકડા કરી બોરમાં નાખ્યા. માંડવીના મોટા ભાડિયા ગામના 19 વર્ષીય ગઢવી યુવકને ગળે ટૂંપો આપ્યા બાદ લાશના ટુકડા કરી 400 ફૂટ ઊંડા બોરમાં નાખી દેવાના 2018ના ચકચારી હત્યા કેસમાં કોર્ટે 3 અપરાધીને આજીવન કેદની સજા ફટકારી છે. પોતાની પત્ની જોડે આડા સંબંધ હોવાની શંકામાં યુવકે તેના બનેવી અને એક મિત્રની મદદથી દેવાંગ માણેકભાઈ ગઢવી નામના યુવકની 12 ફેબ્રુઆરી 2018ની રાત્રે હત્યા કરી હતી. મૃતક યુવકના પિતાએ ગુમ નોંધ લખાવ્યા બાદ હત્યા કેસ બહાર આવ્યો હતો. મોટા ભાડિયા ગામે રહેતો 19 વર્ષીય દેવાંગ ગઢવી પિતા પાસેથી 12 ફેબ્રુઆરી 2018ની રાત્રે 20,000 રૂપિયા લઈ મિત્ર રામને આપ્યા બાદ માંડવીમાં શિવરાત્રિના દાંડિયા રાસમાં જઈ વહેલી સવારે પાછો આવીશ, તેમ પિતાને કહી મોટરસાઇકલ લઈ નીકળ્યો હતો. પરંતુ બીજા દિવસે દેવાંગ ઘરે પાછો આવ્યો ન હતો. પિતા અને પરિવારજનોએ શોધખોળ કરાતા દેવાંગનું બાઇક માંડવીના જૈનમનગરમાંથી બિનવારસી હાલતમાં મળી આવેલું હતું. તે જેને નાણાં આપવા ગયો હતો તે રામ પબુ ગઢવી સહિતના મિત્રોએ પિતાને જણાવ્યું હતું કે દેવાંગ ક્યાં છે તેની અમને ખબર નથી, તે માંડવી જવાનો હતો તેવું અમને કહેતો હતો. પુત્ર ગુમ થયા બાદ પિતાએ માંડવી પોલીસ મથકે ગુમ નોંધ લખાવી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે દેવાંગ તેમના ગામમાં રહેતા રામ પબુ ગઢવી અને ખીમરાજ હરી ગઢવી સાથે મળીને દારૂનો ધંધો કરતો હતો. પોલીસે રામ અને ખીમરાજને શંકાના આધારે ઉઠાવી અને પૂછતાછ કરી અન્ય ટેકનિકલ સોર્સની વિગતો મેળવતા દેવાંગના ગુમ થવામાં તેમની સંડોવણી સ્પષ્ટ થઈ હતી. પોલીસે આકરી પૂછતાછ કરાતા તેમણે વટાણા વેરી દીધા હતા. મરણ જનાર દેવાંગને રામની પત્ની જોડે આડા સંબંધો હોવાની રામને શંકા વહેમ હતો. આ અંગે તેમણે દેવાંગને ઠપકો આપેલો હતો. રામે આ અંગે તેના બનેવી નારાયણ પુનસી ગઢવીને વાત કરતા નારાયણે પણ દેવાંગને રામની ઘરવાળી જોડે કોઈ સંબંધ ના રાખવા જણાવ્યું હતું. જો કે પોતાની પત્ની જોડે દેવાંગના આડા સંબંધો ચાલુ રહ્યા હોવાનું જણાતા રામે તેના મિત્ર ખીમરાજ અને બનેવી નારાયણ સાથે મળી દેવાંગની હત્યા કરવાનું ષડયંત્ર ઘડ્યું હતું. 12 ફેબ્રુઆરીની રાત્રે રામે દેવાંગને ફોન કરી બિયરનો જથ્થો આવી ગયો છે, તું 20,000 રૂપિયા લઈને આવ, તેમ કહી તેને પોતાની વાડી નજીક બોલાવ્યો હતો. ત્યારબાદ દેવાંગ સાથે બેઉ મોટરસાઇકલ પર નજીક નાના ભાડિયા ગામના તળાવ નજીક પહોંચ્યા હતા. અહીં પહેલેથી જ ખીમરાજ અને નારાયણ હાજર હતા. ત્રણે જણે દેવાંગને વાતે વળગાવ્યો હતો. ત્યારબાદ રામે એકાએક દોરી કાઢી દેવાંગની પાછળ જઈ તેના ગળે ટૂંપો આપી દીધો હતો. અન્ય આરોપીઓએ તે સમયે દેવાંગના હાથ પગ પકડી રાખ્યા હતા. દેવાંગને મારી નાખ્યા બાદ ત્રણે જણ તેની લાશને નજીકમાં આવેલા અવાવરૂ બોરમાં ફેંકવા ગયા હતા.
પરંતુ બોરનું મુખ સાંકડું હોય લાશ અંદર જતી નહોતી, જેથી રામ તેની વાડીએ જઈ ધાર્યું કોયતો અને પાણી ભરેલો કેરબો લઈ આવ્યો હતો. આરોપીઓએ દેવાંગના હાથપગ કાપી નાખી ટુકડા બોરમાં નાખી દીધા હતા. લાશની સાથે દેવાંગના કપડાં, ઘડી ટૂંપો આપવા માટે વાપરેલી દોરી વગેરે બોરની અંદર નાખી દીધા હતા. જો કે દેવાંગનો મોબાઈલ ફોન કાઢી લીધો હતો. ત્યારબાદ આરોપીઓએ પોતાના લોહીવાળા કપડાં, હથિયારો, બોર વગેરેને પાણી વડે ધોઈ નાખ્યા હતા. હત્યા બાદ આરોપીઓએ દેવાંગનું સિમ કાર્ડ અને મોટરસાઇકલ માંડવીના જૈનમનગરમાં ફેંકી દીધા હતા. પોલીસ પૂછતાછમાં આરોપીઓએ ગુનાની કબૂલાત કર્યા બાદ માંડવીના તત્કાલીન પીઆઈ MR ગામેથી, PSI પાલુકે ગઢવી, LCBના તત્કાલીન ઇન્ચાર્જ PI VK ખાંટ વગેરેએ 400 ફૂટ ઊંડા બોરમાંથી લાશને બહાર કાઢવાની 19 ફેબ્રુઆરી 2018 બપોરથી ભગીરથ કવાયત હાથ ધરી હતી. પોલીસે બોરની સમાંતર હિટાચી મશીનથી ખાડો ખોદવાનું શરૂ કરેલ હતું. છઠ્ઠા દિવસે 24 ફેબ્રુઆરીના રોજ બોરમાંથી પોલીસને દેવાંગના ટુકડા કરી ફેંકી દેવાયેલા અંગો, કપડાં, ચંપલ વગેરે મળી આવ્યા હતા, જેને પોસ્ટમોર્ટમ માટે જામનગર મોકલી અપાયા હતા. ચકચારી હત્યા કેસમાં ભુજના એડિશનલ સેશન્સ જજ મમતા એમ પટેલે ત્રણેય આરોપીને કસૂરવાન ઠેરવી જન્મટીપની સજા અને 5,000-5,000 દંડ ફટકાર્યો છે. સાથે મરણ જનાર પરિવારને 75,000 રૂપિયા વળતર ચૂકવવા હુકમ કર્યો છે. 28 સાક્ષીઓની જુબાની, 69 જેટલા દસ્તાવેજી પુરાવા અને બંને પક્ષના વકીલોની દલીલોના અંતે કોર્ટે રામ પબુ ગઢવી, નારાયણ પુનસી ગઢવી અને ખીમરાજ હરી ગઢવીને સજા ફટકારતો 216 પાનામાં વિસ્તૃત ચુકાદો આપ્યો છે. જો કે ખીમરાજ હાલ ફરાર છે. હાઈકોર્ટમાંથી વચગાળાના જામીન છૂટ્યા બાદ તે 1-1.5 માસથી ફરાર થઈ ગયો છે. જો કે તેની સામે કોર્ટે પકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. રામ પબુ ગઢવી ધરપકડ થયો ત્યારથી જ જેલમાં કેદ છે, જ્યારે નારાયણ ગઢવીને થોડાક સમયથી જામીન પર મુક્ત હતો, પરંતુ આજે ચુકાદો જાહેર થતાં જ પોલીસે નારાયણ ગઢવીની ધરપકડ કરી લીધી છે. આ ચકચારી કેસમાં મુખ્ય જિલ્લા સરકારી વકીલ કલ્પેશસિંહ ગોસ્વામી અને અધિક જિલ્લા સરકારી વકીલ સુરેશ એ મહેશ્વરીએ ફરિયાદી પક્ષ વતી પેરવી કરી છે. ડીસાના 13 મીનાળા વિસ્તાર પાસે કોઈ અગમ્ય કારણસર યુવકે ઘડે ફાંસો ખાઈ જીવનલીલા સંકેલી. બનાસકાંઠા જિલ્લામાં તથા સમગ્ર રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી આપઘાતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા શહેરના 13 મીનાળા વિસ્તાર પાસે અને જૂની શાક માર્કેટમાં બૂટ ચપ્પલની દુકાન ધરાવતા બાબુભાઈ પંડ્યા નામના યુવકે કોઈ અગમ્ય કારણસર પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈ જીવનલીલા સંકેલી લીધી હતી. જો કે આ બાબતની જાણ કરતા ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતકને ડીસા સિવિલ હોસ્પિટલ PM અર્થે ખસેડવામાં આવ્યો હતો. સ્ટોરીબાય દિલીપસિંહ રાજપૂત, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા. અંબાજી પોલીસે 8 જુગારીને પકડી પાડ્યા હતા. અંબાજી દાંતા રોડ પર આવેલ જેઠીબા સદન ધર્મશાળામાં અમુક ઇસમો પૈસાથી હાર જીતનો 3 પતિનો જુગાર રમી રમાડે છે, જે હકીકત આધારે હકીકતવાળી જગ્યાએ જઈ રેડ કરાતા કોર્ડન કરી 8 ઇસમો ઘનશ્યામભાઈ, અશ્વિનભાઈ પટેલ, મયંકભાઈ બગુભાઈ પટેલ, ભરતજી વિસાજી ઠાકોર, વિપુલકુમાર નરોત્તમદાસ પટેલ, દર્શનભાઈ કરચડદાસ પટેલ, રજનીકાંત શિવરામભાઈ પટેલ, મહેન્દ્રભાઈ મફતલાલ પટેલ, નવીનભાઈ ઈશ્વરભાઈ પટેલ તમામ રહે મહેસાણા પરા તાલુકો જિલ્લા મહેસાણા વાડાઓ પાસેથી રોકડ કિંમત રૂપિયા 50,330 તથા મોબાઈલ નંગ 8 કિંમત રૂપિયા 31,000 એમ કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 81,330નો મુદ્દામાલ કબજે કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢી 8 ઇસમોની અટકાયત કરી જુગાર ધારા કલમ 4-5 મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા. ડીસામાં શંકાસ્પદ મોત મામલે પરિવારે પોલીસ પર લગાવ્યા ગંભીર આક્ષેપો. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ગઈકાલે યુવકની લાશ મળી હતી અને પરિવારોએ પોલીસ પર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા અને ઉપરાંત પોલીસ મથકમાં એક યુવકને ઝડપી પાડી પોલીસ કાર્યવાહી હાથ ધરી હતી અને આજે પરિવારજનોને જાણ થઈ હતી કે આરોપીને પોલીસ દ્વારા ઘરે નાહવા જવા દેવાયો હતો તેવા આક્ષેપો કરાયા હતા, જેને લઈ પરિવાર પોલીસ મથકે આવી હોબાળો મચાવ્યો હતો અને પરિવારજનોએ પોલીસ સામે પૈસા લીધાના આક્ષેપો લગાવ્યા હતા અને પોલીસ પરિવારજનોને કહે છે કે આરોપીઓના નામ ઓછા લખાવો, નહીંતર તમારો કેસ લૂલો થઈ જશે તેવું પણ જાણવા મળ્યું હતું. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, બનાસકાંઠા. અને અમને મારા છોકરો ને શાક ભાજી લેવા જતો હતો એમ કીધું
કે હજી તો તમારે મારી પોચ મારવાના છે, એક માર્યો છે હજી પોચ મારવાના, કોને કેવી તો છોડી મૂક્યો. તમારું કોઈ નઈ ચાલે, કે અમે તો ખાલી નાવા ધોળાવ કેવી તર છોડ્યો, અને પંખા નીચે બેહારી, અને અમારા નાના નાના છોકરા રખડી ગયા છે, મારા જેટલો છોકરો છે મારી નાખ્યો. મારા માંગણી શું છે? અમારે આ માણસ જુએ જ નહીં, શૈલેષભાઈ રામજીભાઈ એમાં ચંદુભાઈ ને પકડ્યો હતો, તો ચંદુભાઈ ને પકડ્યો એટલે પોલીસ છોડ નાખ્યો. આ તો સવારે હું જાતો હતો, મારો મોટો ભાઈ, તો એને એમ કીધું અમે બાપુ છીએ, પોલીસ બધી અમારી છે, અને પોલીસ ને અમે પૈસા આપ્યા છે, એવું બધું કઈ જતો રહ્યો. પછી આડોશી પર કીધું, અને આડોશી પર પાછા આવ્યા, અને હજી આરોપી પકડાતા નથી. સાહેબ શું જગ્યા છે કે તમે ત્રણ જણા મારવા મળે, ત્રણ જણા ન મળે, તમે ત્રણ જણા ન મળશે તો કેસ લૂલો થશે, કે એવું બધી ધમકી આવવાનું કહેવા જોઈએ. એટલે મને કે તમારે તમે જતા રહો ને, કે તમારા ઉપર અત્યાચાર કરવામાં આવશે, કે એવી ખોટી ખોટી અમને ધમકી આવે. અમને પોલીસ કોને તમારે ધમકી આપી? સાહેબ પોતે પોલીસ વાળાએ. શું નામ સાહેબ નું? સાહેબ નું નામ ખબર નહીં. સાહેબ કે તમે ત્રણ જણા કેસ કરશો તો કે તમારો કેસ લૂલો થાય, કે મારા દિયર હતો આ ગાડી સાફ અજેની ગાડી ચલાવતો હતો, એનો મેં વર્ષ નું બચ્યું હતું, અને એને છેતરી નહીં સાહેબ બધી લેવા જતો, તેને છેતરી અને 200 રૂપિયા માંડ્યા, એને 200 રૂપિયા ના આપ્યા, એટલે એને મારજૂડ કરી, તો લોકો બીજા બોલાયા, એના ઘરવાળા બધા નીકળી, અને એને બધાને પૂરા માથામાં પાઇપ થી હુમલો કર્યો છે, અને એ લોકો 58 મંડળ જ થઈ ગયું છે. તો આ લોકોને કેમ છોડી મળ્યા? અને એક અમે ત્રણ ના નામ લખાયા, તો એને એકનું કેમ લખાયું? અને આ નેમ બધા નામ નીકળી કેમ ગયા? એ સજા પાછી એને આપી નહીં, અને એને ઘરે છોડી મળ્યા, એ જ છોડ્યા, એ અમને અત્યારે પાછો ધમકી દઈ ગયો કે હજી પોચ માળીઓ પટાવવાના છે, તો પટાવવાના હોય તો એ લોકો અમને બહાર આવે તો અમે પટાવી દો. આ રામજીભાઈ, ચંદુભાઈ, શૈલેષભાઈ, તખાજી, આ પોચ નામ ચાર છે ને, ચારે ચાર, આ ચારે ને સજા કરજો. અને એ જે લોકો તખાજી ના ઘર માંથી હથિયાર નીકાળ્યું છે ને, એ લોકો ની પૂરી સાક્ષી લેજો, તખાજી ના ઘર માંથી કોઈ વસ્તુ કાઢી મારા બેન ને માર્યો છે. તમારી માંગણી શું છે? મારી આ જવા માંગણી કે આનો પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. તમારું નામ? મારું નામ સીતાબેન. અને આ કેજો ને છૂટવા ના જોવે, અમારી હોમે હવે ના આવવા જોઈએ. ભુજના ધમધમતા કેમ્પ એરિયામાં ચોરીનો બનાવ. ભુજના ધમધમતા કેમ્પ એરિયામાં મેટ્રો પ્રોવિઝન સ્ટોરમાં ચોરી થઈ હતી, જે પોલીસ ચોકીની પાસે આવેલું છે. અંદાજિત 12-13 હજારની ચોરી થયેલ છે. સાથે સાથે આજુબાજુની એક દુકાનમાં ચોરીનો પ્રયાસ, તેમજ બીજી દુકાનમાં એક તાળો તોડ્યો હતો. જો કે બીજી દુકાનોમાં ચોરો નિષ્ફળ ગયા હતા, જ્યારે મેટ્રો પ્રોવિઝન સ્ટોરમાંથી ચોરી કરી ગયેલ હતા તેવું માલિક ઇકબાલ ઇબલાભાઈ નોડેએ જણાવ્યું હતું. કેમેરામેન રાહુલ ગંઢેર સાથે સ્ટોરી બાય હિતેશ જોશી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ ભુજ. ઇકબાલ અબ્દુલ્લા નોડે. ચોરી થઈ છે દુકાનનું. કેવી રીતે થઈ? એટલે બપોર રાતના અમે 9:30 દુકાન બંધ કરીને ગયા હતા, અને આજે 7 આવ્યા ત્યારે દુકાનના તાળા તૂટેલા હતા. અંદાજિત 12:30 રૂપિયા જેવી થઈ ગઈ. રાતના સમય સમજી લો ને, અંદાજિત 2-4 ની વચમાં થઈ ગઈ છે. પોલીસ ફરિયાદ કરી છે, એકવાર ઇન્કવાયરી મારી ગયા છે, બીજી વાર આવ્યા નથી હજી. મારું નામ અનુરજુમા નોડે છે, હાર્ડવર્ક ઇન્દ્ર સોશિયલ વર્કર છું, ને સાથે સાથે રાજકીય આગેવાન છું. આજે સવારના વહેલી સવારના લગભગ 7-1 વાગે મારા સંબંધીની દુકાન છે, મેટ્રો પ્રોવિઝન સ્ટોર કરીને અનાજ રસકસની દુકાન છે, ને ઇબલાભા કરીને એના માલિક છે, ને ઇકબાલભાઈ એનો છોકરો છે, એ સંચાલન કરે છે. આજે માહિતી મળતા મને બોલાવતા લગભગ 7:15 વાગે મારે ઝડપ કરતા હું તાત્કાલિક સ્તર પર પહોંચી આવ્યો, અને દુકાન ઉપર જોયો તો તારા તૂટેલા હતા. એના ગોડાઉન સામે જે એના પર તારા તૂટેલા હતા, ને સામે વિજય સ્ટોર કરીને છે, એની પર દુકાનના તારા તોડવાની કોશિશ થઈ હતી, પણ એમાં ચોરીનો કોઈ બનાવ બન્યો નથી. મારા ભત્રીજા, કુટુંબી ભત્રીજા થયા એવા ઇકબાલભાઈના દુકાનમાં ચોરી થઈ છે. એ ચોરીમાં લગભગ 13-14 હજાર રૂપિયાનો માલ સામાન ઉપડી ગયો છે, ને મને અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે આ વિસ્તાર એવો ધમધમતો વિસ્તાર છે, ને માનો મેરામણથી ઉપડી રહ્યો છે. જ્યારે આપ અત્યારે ધંબો પડે જોઈ રહ્યા છો, ત્યારે પણ 15-25 માણસો અહીંયા એકઠા થઈ ગયા છે. તો આવા વિસ્તારમાં ચોરી થતી હોય ત્યારે દુઃખદ ઘટના છે. ને આનાથી અગાઉ પણ વિજય સ્ટોર કરીને છે, તેમાં પણ લગભગ 2020ના કોરોનાનો કેર વચ્ચે પણ એ દુકાનમાં ચોરી થઈ હતી, પણ હજી સુધી મને એમ લાગે છે કે એનો કોઈ પગેડો મળ્યો નથી. આજે અત્યંત દુઃખ સાથે મને બીજી વાર કહેવું પડે છે કે
કે મેટ્રો પ્રોવિન્સિસ્ટોને જે શ્રમજીવી માણસો જે બે બે પાંચ પાંચ દસ દસ રૂપિયાનો ધંધો કરીને પોતાનો ગુજરાન ચલાવે છે, જ્યારે અત્યારે આવા ચોરીનો બનાવ બન્યો છે ત્યારે અત્યંત દુઃખજનક પોલીસ વહીવટીતંત્રને ઝીણી વટ તપાસ કરીને જે પણ લેભાગુ માણસો હોય લેભાગુ તત્વો હોય એને નેસ્તનાબૂદ કરવાની મારી નરમભરી અપીલ છે. વહીવટીતંત્ર એની રીતે કામ કરી રહ્યું છે, તમારો અમારો છતાંય સામાજિક રાજકીય રીતે અમારી પણ ઇન્ટરફેર કરવાનો કહેવાનો અમારો હક છે. કેમ કે રાજકીય જાહેર જીવનમાં સમાજમાં અમે જ્યારે બેઠા હોઈએ ત્યારે અમને આજે ઉઠાવતા મને વાત કરતાં હું અધિકારીશ્રીને ફોન કર્યો ને અધિકારીઓ એની રીતે કામ કરી જ રહ્યા છે ને ફરિયાદ નોંધાવવા ગયા હતા અને ફરિયાદ પણ નોંધી લીધી છે ને વહીવટીતંત્ર એમ કીધું છે કે અમે તપાસ ચાલુ છે. તો મારી નરમભર વિનંતી છે જે જે વહીવટી અધિકારીઓ હોય એને કે ભાઈ ખાસ કરીને આવા જ્યારે શ્રમજીવી માણસો હોય ચોરી તો કોઈ પણ નહીં થતી હોય લૂંટફાટ કોઈ પણ નહીં થતી હોય ત્યારે વહીવટીતંત્ર એની રીતે કામ કરી રહ્યું છે, છતાં એની જે તપાસ જે ઝડપથી અને સારી રીતે થાય તો મને એમ લાગે જે લેભાગુ થતો હોય એના ઉપર અંકુશ આવી શકશે. અને ભુજ શહેરમાં હમણાં છેલ્લા ઘણા સમયથી આવા બનાવ બની રહ્યા છે, જે આ બનાવ ફરી ન બને એવી મારી નરમભર વિનંતી છે, અપીલ છે. જય હિન્દ જય ભારત. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.